नमो सिद्धाणं नमो आयरियाणं नमो उवज्जायानं नमो लोये सर्वसाहूनं एष पंच नमुकारो सब पाव पनाशनो मंगलानं च सर्वेशी परमं हवै मंगलम् मंगलम् भगवान वीरो मंगलम् गौतम प्रभु मंगलम् सूलिभद्राद्या जैनो धर्मो सुमंगलम् नमो दुर्वार रागदि वैरिवर अनिवारिने अर्हते योगिनाथाय महावीराय दायिने ओंकार बिंदु संयोगा नित्यं ध्यायन्ति योगिना कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः पन्नगे च सुरेन्द्रे च कौशिके पाद संस्पृशि निर्विशेष मनस्काय श्रीवीर स्वामिने नमः कल्याण पादपाराम श्रुत गंगा हिमाचल विशाम वज्रवीं देव वंदे श्रीयातनंदन अज्ञानतिमिरांधानं ज्ञानं जनशलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः तस्मै श्रीगुरवे नमः द्रम द्रम की तपम पदुदुमि द्रम द्रम द्रस की दरद पधोरवम द्रम द्रम की द्रम द्रम दैम विधि द्रम की द्रम नरे नवम या इस द्रम की द्रम द्रम जनन रनन निज की निजन रंजनम सुर सही रसी करे भवि का सुखदम पार्श्व जिनपति मत जनम पार्श्व जिनपति मत जनम वीर सर्व सुर सुरेन्द्र महितो वीरम बुधा संस्रिता वीरे नाभियत सुकर्म निचयो वीराय नित्यम नमः वीरातीतमिदं प्रवृतमतुलं वीरस्य घोरं तपो वीरे श्रीतुतिकीर्तिकान्तिनिचय श्रीवीरभद्रं दिश श्रीवीरभद्रं दिश प्रणाम जय जिनेन्द्र अनंत उपकारी अनंत कल्याणिक करनारा तारा तीर्थंकर श्रमण भगवान महावीर स्वामी आ संसारथी तरवा माटे अने मोक्ष सुखनी प्राप्ति प्राप्त करवा माटे धर्म तीर्थनी स्थापना करी पर्युषण महापर्व नो सुंदर मजानो चतुर्थ दिवस पुरी मचरी मान कपो मंगलम वद्यमान तीर्थम यह परिकया जिनगन हराई थेरा वली चरितम ना मंत्र पाठ साथे कल्पसूत्र नो महिमा गावानो प्रसंग कल्पसूत्र ना केटलाक मर्म वचनो लईने एमाथी काढेलो केटलो निसार सार तत्व एमानो आजनो आजो आपणो टॉपिक छे मोह त्याग एज परम उपाय मोह त्याग जो दुनिया में कोई परम त्याग नहीं मोह त्याग एटले शू पहला मोह शब्द ने समझो पछी त्याग ने बधुं समझाई जशे मोह एटले शू सामान्यतया क्यारे पण कोई ने मोहनी वात आवे एटले मोहनो मीनिंग लगभग लोको एट्रेक्शन करे छे आ व्यक्ति मोहाई गयो आ व्यक्ति मोहाई गयो एटले एट्रेक्ट थई गयो घणा बधा बहुधा जीवो मोहनो मीनिंग मात्र प्रेम में खपावी नाखे छे परंतु परमात्मा ना तत्व में मोहनो मीनिंग त्रण संदर्भ में मुकायेलो छे एक मोह जे तमे जानो छो एट्रेक्शन थवुं एक बीजो मोह छे जेनुं नाम जे जेने महत्व आप्युं छे मूंझाई जवुं सो कन्फ्यूज तमे जे मूंझाई गया आ मोहनो उदय थयो तमने बधा ज जाणो छो के संसार दुखरूप छे छतां छूटी न शकतो केम तो के मूंझाई गया गाड़ी लेने निकल्या होय ने जीपीएस तमने ऊंधा रस्ता चलावे चार पांच राउंड मारी तमे त्यां ज फरता होय तमने एनु एड्रेस मळतुं न होय तो तमे पहेलुं शुं करशो तो के गाड़ी पहेला कंईक पार्किंगमां मूकी दईशुं पहेला क्यांय भी उभा रही जशुं अने पछी विचारशुं क्यां कंईक लोचो थाय छे हुं आज गलीमां गोड़गोड़ गोड़गोड़ फरी रह्यो छुं पण हवे कन्फ्यूज थई रह्यो छुं जीपीएस पण हवे ખોટકાઈ રહ્યું છે એટલે એડ્રેસ જરા કન્ફર્મ કરવા દે રીકન્ફર્મ કરવા દે કાં તો બરાબર મને ચેક કરવા દે મેં બરાબર લખ્યું તો છે ને મને વ્યક્તિનું ઘર કેમ નથી મળતું તમે એરિયા સુધી પહોંચી ગયા છો તમારે અંદરની સ્ટ્રીટ જે જોવાની હશે એમાં તમે થોડા કન્ફ્યુઝ થશો જો તમારું એડ્રેસ પરફેક્ટ હોય પણ જીપીએસ સાથેનું કનેક્શન બરાબર ન થયું હોય ને તમે જે મૂંઝાઈ જશો અને મૂંઝાયેલો વ્યક્તિ એક વખત એને ખબર બી પડે ને કે હું મૂંઝાઈ ગયો છું તો ઉભો રહી જાય
સંસારની પ્રવૃત્તિમાં ઉભો રહી જાય, દીક્ષા લેવા માટે તૈયાર ન થાય, આત્મસાધના માટે તૈયાર ન થાય, એ ઉભો રહી જાય. પણ જે લોકોને ત્રીજી એંગલ વાળો મોહ છે, ખબર જ નથી, ત્યાં મોહનો મિનિંગ છે અજ્ઞાન દશા. અને જે વ્યક્તિ અજ્ઞાન દશામાં બેઠો છે, એ તો સંસારમાં બધા જ પ્રકારની મજા માણે છે, એ તો સંસારમાં સુખ માણીને ચાલે. એ કે સંસારમાં જ સુખ હોય, બીજે ક્યાંય સુખ જ નથી. એને મોક્ષની વાત કરો તો મોક્ષની વાત એમ લાગે, આ બધી મોક્ષની વાત કેમ અમને આ ઉંમરમાં કરો છો? એ કહેજો તો સંસાર જીવશું, પછી મોક્ષમાં જઈશું જયારે થવાનું છે ત્યારે. બે ત્રણ દિવસ પહેલા જયારે વાત થઈ હતી ને ત્યારે બહુ મજાની વાત કરી હતી આપણે, ભવિતવ્યતા અને પુરુષાર્થ પર એક નાનકડો પ્રશ્ન મુકાયો હતો. સાહેબ રાજેન્દ્રભાઈ આપનો જ આ પ્રશ્ન હતો કે ભવિતવ્યતા પુરુષાર્થ વચ્ચે હંમેશા કન્ફ્યુઝન થાય છે. એક જ લીટી યાદ રાખજો, પહેલેથી ભવિતવ્યતાના રસ્તા ઉપર જવાનું નહીં, પહેલા હંમેશા પુરુષાર્થના રસ્તા પર જવાનું. પણ પુરુષાર્થના રસ્તા પર જવા છતાં પણ માની લો કે કદાચ એવું બન્યું કે પુરુષાર્થ એક વાર કર્યો, બે વાર કર્યો, ત્રણ વાર કર્યો, પણ સફળતા મળતી જ નથી. બધા પુરુષાર્થ બધી રીતે કરી લીધા પછી પણ તમને કોઈ રીતની સફળતા મળતી નથી, બધા જ પુરુષાર્થ કરવા છતાં પણ. તો મે બી માની લેવાનું કે હવે ચોક્કસ પુરુષાર્થની તાકાત ઓછી પડે છે, હવે ભવિતવ્યતા હશે કે આપણે બધા સક્રિય પુરુષાર્થ કરી લીધા. હું જયારે મોક્ષમાં જવાનો હોય ત્યારે જઈશ, આવી એક સામાન્ય વ્યાખ્યા લઈને લોકો ચાલે છે. લોકો ભવિતવ્યતાને એવી રીતે સમજે છે, કોઈ ખોટા નથી, એક એક દ્રષ્ટિકોણ છે, એક એંગલ છે, તો એવું સમજે છે કે કેવળ નાની ભગવંતે તો જોયો જ છે ને મારો મોક્ષ થવાનો છે, એમના જ્ઞાનમાં તો દેખાય છે ને મારો મોક્ષ થવાનો છે. ભાઈ વાત સાચી, કેવળ નાની ભગવંતને તારો મોક્ષ દેખાય છે, પણ કેવળ નાની ભગવંતને તારો મોક્ષ કઈ રીતે દેખાય છે? કે તું આ ભાવમાં આવી રીતે જઈને આવી રીતે તું પુરુષાર્થ કરીશ અને આ પુરુષાર્થથી તારું આ રીતે મોક્ષ થશે એમ દેખાય છે. ખાલી માત્ર મોક્ષ નથી દેખાતો. આ તો કેવું છે, એક નિબંધ લખવા બેઠો હોય, એસે લખવા બેઠો હોય અને છેલ્લી બે લીટી લખવાની બાકી હોય અને ફાઇનલી બે લીટી લખીને પૂરું કરે એટલે ખુશ થઈ જાય, મારો નિબંધ આજે પૂરો થઈ ગયો. પણ આજે નથી થયો. દસ પાનાનો નિબંધ લખતા લખતા આજે દસમું પાનાની છેલ્લી બે લીટી લખાય એટલે તારો નિબંધ પૂરો થયો છે, ત્યાં સુધી પૂરો ન થાય. પરિસ્થિતિ છે ભવિતવ્યતા અને પુરુષાર્થ વચ્ચેની. ભવિતવ્યતામાં કેવળ નાની ભગવંતને ખબર છે, પણ તને ખબર નથી ક્યારે થવાનું છે. કેવળ નાની ભગવંતને ખબર એ અલગ વસ્તુ છે, અને કેવળ નાની ભગવંત વિના તને ખબર હોવી અલગ વસ્તુ છે. હા, જે જગ્યા પર તને તારી ભવિતવ્યતા ખબર હશે કે આ જ સમયે આ રીતે આ જ દ્રષ્ટિકોણથી થવાનું છે, ત્યાં તું પુરુષાર્થ ત્યારે જ કરજે. પણ જેનું તને નિશ્ચય સમય ખબર ન હોય, જેનો તારી પાસે ચોક્કસ સમય ન હોય, તો એના માટેનો પુરુષાર્થ તું હમણાંથી કરવા લાગ, અને કાળ પરિપાક થશે ત્યારે ભવિતવ્યતા પ્રમાણે તને રિઝલ્ટ મળી જશે. હવે બીજી વાત, માનો કે ભવિતવ્યતામાં અને પુરુષાર્થ કર્યો તો મે બી બની શકે તારા ભવિતવ્યતામાં નતું ને તે પુરુષાર્થ કર્યો તો એ નિષ્ફળ પણ જાય, નો પ્રોબ્લેમ, ચલો ગયો. પણ પુરુષાર્થ કરવા દ્વારા તે પુણ્ય તો બાંધ્યું ને, પુરુષાર્થ કદાચ કરવા દ્વારા તે તારા જીવનમાં સારો સમય તો સારી જગ્યાએ વાપર્યો ને. તારી ભવિતવ્યતા જયારે થવાની હોય ત્યારે થાય, પણ તારો પુરુષાર્થ નિષ્ફળ ન જતો. હા, જે લક્ષ્ય માટે તે પુરુષાર્થ કર્યો તો એ લક્ષ્ય સુધી પહોંચાડનાર ના બહેનો, પરંતુ એ લક્ષ્ય સુધી ન પહોંચાડે એનો અર્થ એ નથી કે પુરુષાર્થ ખોટો હતો. પરંતુ સામાન્ય છદ્મસ્થ જીવો માટે પુરુષાર્થની પ્રધાનતા છે, અને કેવળ નાની ભગવંતો પુરુષાર્થને જયારે કરવાનો હોય ને ત્યારે જ કરે. શાસ્ત્રમાં એક દ્રષ્ટાંત આવે છે, બપોરે 12-3 સાધુ ભગવંતો પોતાના દરેક ઉપકરણનું પડીલેન કરે, ઉપકરણોને પડીલેન કરવાનો વ્યવહાર કરે. પણ કેવળનાની ભગવંત ક્યારે પડીલેન કરે? તો કે કેવળનાની ભગવંતને કેવળનામાં દેખાય છે કે 4 આ કામડી મને લેવાની છે, અને 4 આ કામડીમાં ચોક્કસ એક કીડી આવવાની છે, તો એ 4 જ પડીલેન કરશે. કોસ એને 12-3 નિયમ કેમ નહીં? કારણ કે એમની પાસે સંપૂર્ણ કેવળ જ્ઞાન છે, અને સંપૂર્ણ જ્ઞાન છે એટલે એને ખબર છે કે આ સમય પુરુષાર્થ કરવાથી સારું થશે, અને એટલા માટે રાઈટ ટાઈમે પુરુષાર્થ કરે, બીકોઝ એને રાઈટ ટાઈમ ખબર છે. જ્યારે આપણા જીવનની અંદર ટાઈમ જ ખબર નથી, શું થશે ખબર નથી, રિઝલ્ટ શું થશે ખબર નથી. ચાલો એક નાનકડી વાત મૂકું, તમે બધાએ વેક્સિન લઈ લીધી હશે, વેક્સિન લીધી, સરકારના નીતિને વાંચ્યા, તમે તમારી રીતે થોડોક અભ્યાસ કર્યો, કોરોનાથી બચાવ માટે તમે સક્રિય પુરુષાર્થ કર્યા, તમે ગેરંટી સાથે કહી શકો કે આ બધા પુરુષાર્થ કર્યા એટલે હવે મને કઈ થવાનું જ નથી? નથી કહી શકતા, કારણ કે તમારો પુરુષાર્થ જેટલો તમારા હાથમાં હતો એટલો તમે કરી શક્યા, પણ તમારી પાસે સંપૂર્ણ જ્ઞાન તો નથી જ.
અને સંપૂર્ણ જ્ઞાન નથી એટલા માટે તમારો પુરુષાર્થ 100% તમે થપ્પો મારી કહી શકતા નથી કે મને હવે કઈ પ્રોબ્લેમ નહીં થાય, નથી કહી શકતા. હા, પુરુષાર્થ તમારો સારો છે કે રોગ સામે લડી શકાય, પ્રતિકારક શક્તિ મળે, ઇમ્યુનિટી બુસ્ટર હોય, તમારી શક્તિ વધી જાય, તમે ફાઈઝર ની લીધી કે સ્પુટનિક લીધી કે જે લીધી ત્યાંના પ્રમાણે. પરંતુ તમારી પાસે એટલો જ પુરુષાર્થ હતો કે આ બોડીમાં ગયા પછી શું કરશે મને ખબર નથી, પણ બહેની જેવી સરસ કે મારી તાકાત લડવાની થઈ જશે આવું સમજણ પૂર્વક મેં લઈ લીધી છે. માનો કે 500 માણસો લીધી, એમાંથી 2 વ્યક્તિને ફળીભૂત ન થયું, 2 વ્યક્તિને રિએક્શન આવી ગયું, 2 વ્યક્તિની બોડીમાં સેટ ન થાય, શું કરશો હવે? કઈ ખબર જ નથી તમને, કારણ કે સંપૂર્ણ જ્ઞાન નથી. સંપૂર્ણ જ્ઞાની વ્યક્તિઓને એની પાસે ભવિતવ્યતા ક્લિયર હોય, એટલે એ વ્યક્તિ યોગ્ય સમયે યોગ્ય રીતનો પુરુષાર્થ કરે. હા, તારી પાસે ગેરંટી કાર્ડ હોય કે મારો મોક્ષ 25/25 થવાનો છે અને એ જ ભગવાન પુરુષાર્થ કરીશ, મને કેવડાની ભગવાન કહી ગયા છે અથવા મને અંતર જ્ઞાન થઈ ગયું છે, કરજે ત્યારે, બીજું શું. પ્રાય વિજ્ઞાન કાળમાં એક મસ્ત મજાનું દ્રષ્ટાંત આવે છે. પ્રાય વિજ્ઞાન કાળ એટલે પ્રાકૃત વિજ્ઞાન પાઠમાળામાં પ્રાકૃતનો ગ્રંથ છે, એમાં એક બહુ મજાની વાત આવે છે. સાધુ ભગવાન તે માસક સંબંધ કર્યું છે ને પરમાત્મા મહાવીર સ્વામી ભગવાનની પાસે આવીને કહે છે કે સાહેબ મને કેવળનાની પ્રાપ્તિ ક્યારે થશે? કેવળનાની ભગવાન, ભગવાન સ્વયં કેવળનાની ભગવાન, ભગવાન મહાવીર સ્વામી કેવળનાની ભગવાન ત્યારે એને જવાબ આપે છે. આમ તો આજે તને બપોરે થઈ જવાના પૂરા 100% ચાન્સ છે, પણ તને પ્રાપ્ત નહીં થાય, કારણ કે તું કસાય કરીને બેસીશ અને પછી તને પસ્તાવો થશે, અને પસ્તાવો થયા પછી 7 દિવસે તું એ પશ્ચાતાપ કર્યા પછી પ્રાયશ્ચિત કર્યા પછી 7મા દિવસે કેવળનાની પ્રાપ્તિ કરશે. બોલો હવે કેવળનાની ભગવાન તે આવો જવાબ કેમ આપ્યો? બની શકે સામેવાળા જીવદળ આ રીતે સમજી શકે એ રીતે આપ્યો હોય. કેવળનાની તો ખબર જ હતું કે 7મા દિવસે જ થશે, છતાં કેવળનાની એમ કીધું કે 7 દિવસ પછી થશે, અત્યારે ચિંતા ના કરતો. કેટલું પ્રેમથી સમજાયું કે તને અત્યારે ચાન્સ છે, પણ તું કસાય કરી બેસીશ. અને રિયલ એવી ઘટના થાય છે, એ કેવળાની એ મુનિ ભગવાન છદ્મસ્થ હતા ને એ બપોરે 2 વાગે 12 વાગે માસક સમયના પારનામાં તપશ્ચર્યાના પારનું કરવા માટે જાય છે અને નગરમાં એન્ટ્રી લે છે ને ત્યારે બહુ તડકો હોય છે. તેને એમ થાય છે કે ઓલો સામેથી એક ભાઈ આવે છે ને એને પૂછી જવું કે કયો રસ્તા પર ઘર આવશે તો મારા માટે થોડુંક ઇઝી થઈ જાય. અને ઓલો જે સામેવાળો વ્યક્તિ આવતો તો એ વ્યક્તિ સાધુના દર્શનને અપશુકન માનતો હતો અને કુદરતી એને જ પૂછ્યું કે ભાઈ નગરમાં ઘરો કઈ તરફ આવે છે. એટલે ઓલાનું મગજ ફરી ગયું, એટલે એને ઘરના બધાના પાછળની ગટર બાજુની દિવાલ આવે ને એ રસ્તો બતાવે, અહીંથી જાઓ સાહેબ બધે આવી જશે. સાધુ ચાલતો ગયો ચાલતો ગયો, બધાના ઘરની ગટરના ભાગ આવ્યા, પાછળની દિવાલ આવી, મેઇન એન્ટ્રન્સ કોઈના પણ ન આવ્યા. અને બરાબર 1/2 કલાક ચાલ્યા પછી સાધુના મગજમાં ગુસ્સો આવ્યો, એટલો કસાય આવ્યો. આપણે ત્યાં બી આગમમાં ગ્રંથો છે, ઉત્થાનવા સમુઠાણવા આવા 2 ગ્રંથો છે. ઉત્થાનવા નામના શાસ્ત્ર પાઠ કરે એટલે આખા ગામમાં નગરમાં ભયનું વાતાવરણ આવે અને તોફાન તોફાન તોફાન, ખાલી માત્ર ભયને કારણે આખા નગરની વ્યવસ્થા તૂટી જાય, બધા દોડધામ કરવા લાગે અને ઉત્થાનવા સૂત્રનો પાઠ કરવા લાગ્યા અને આખા નગરમાં રાજાને આપત્તિ, બહારથી ઉપદ્રવ થયો છે, તોફાન તોફાન તોફાન, ચારે બાજુ લોકો ભયભીત. ઉત્થાનવા સૂત્ર બોલ્યા ને લોકો જે દોડધામ કરે છે ને, તાલિબાના ગોળીબાર થાય અને અફઘાનિસ્તાન દોડતા હોય એવી હાલત વાળું વાતાવરણ થઈ ગયું, આટલામાં સમજી જાઓ. 20-15 મિનિટ થઈને સાધુ ની યાદ આવ્યું, અરર ભગવાને મને કીધું છે કે તું કસાઈ કરી બેસીશ, કેવળનાન ચૂકી જઈશ, અરર મેં આ શું કરી દીધું, કસાઈમાં આવીને મેં આ પરિસ્થિતિ કરી દીધી. તરત સમુત્થાનમાં સૂત્રનો પાઠ કર્યો, બધું શાંત થઈ જાય. શાંત તો થઈ ગયું, પારનું કર્યા વિના ભગવાન પાસે આવીને માફી માંગી, પશ્ચાતા પ્રયાસી ચાલુ કર્યું, 7મા દિવસે કેવળનાની પ્રાપ્તિ કરી. બોલો પુરુષાર્થ ને ભવિતવ્યતાનો તાલમેલ સમજાય છે? ભવિતવ્યતામાં તો ભગવાનને ખબર હતી કે 7 દિવસ પછી જ થશે, છતાં ભગવાનનો જવાબ કેટલો હતો, પુરુષાર્થ આમ કરીશ અહીંયા તારો અવળો પુરુષાર્થ થશે, પછી તું સવડા પુરુષાર્થ માટે 7 દિવસ સુધી પ્રાયશ્ચિતને પશ્ચાતાપ કરીશ અને 7મા દિવસે કેવળનાની પ્રાપ્તિ થશે. હવે જો એકલી ભવિતવ્યતા પકડીને ચાલો ને તો અર્થ એમ થાય કે 7મા દિવસે આ થઈ જ જવાનું છે, પુરુષાર્થ કરવાનું થઈ નહીં, તું આ પાપ કરીશ એ તારો અવળો પુરુષાર્થ થશે, પછી તું જાગ્રત થઈશ, તને પોતાને સમજાશે કે મારે આ ખોટું થઈ ગયું, એટલે તું 7 દિવસ સુધી ઘડાડૂબ પશ્ચાતાપ કરીશ, 7 દિવસ સુધી તું એના માટે તંતોડ મહેનત કરીશ, પ્રાયશ્ચિત કરીશ, અને આ પુરુષાર્થ તારી ભવિતવ્યતા એવી પકાવી નાખશે, આ ભવિતવ્યતા સુધી તને પહોંચાડશે કે તને 7મા દિવસે આ જ રીતે પુરુષાર્થથી કેવળાન થવાનું છે, મને જ્ઞાનમાં દેખાય છે. બોલો હવે આમાં બંને પાસા મજબૂત છે કે નહીં? 7મા દિવસે કેવળાનની પ્રાપ્તિ એ પાસું પણ મજબૂત છે અને આ રીતે પુરુષાર્થ કરીશ જ એ પણ પાસું મજબૂત છે.
પણ પુરુષાર્થ તો તારે જ કરવો પડશે, અને આપણા હાથમાં પુરુષાર્થ જ છે, ક્યારે પણ ભૂલું નહીં. આવો મોહત્યાગ ની વાત કરું. મોહનો મિનિંગ છે અજ્ઞાન દશા. દિલીપભાઈ, અજ્ઞાન દશા, મારું નહોતું તેને મારું કરી જાણ્યું, મારું હતું તેને મેના પીછાણ્યું, એવા અજ્ઞાનતાના દુઃખ મારા કેજો ચાંદલિયા. સિમંદર તેડા મોકલે, સિમંદર તેડા મોકલે. તમે મહાવીદે જઈને કેજો ચાંદલિયા, સિમંદર તેડા મોકલે. મારું નહોતું તેને મારું કરી જાણ્યું, અને મારું હતું તેને મેના પીછાણ્યું. સંસારમાં તમારી આસપાસ જે તમારા પરિવારજનો છે, શ્રાવિકા હોય, દીકરા હોય, દીકરી હોય, દીકરાના વહુ હોય, દીકરીની દીકરાના શ્રાવક હોય, એના વળી પાછા નીચે ગ્રાન્ડસન, પૌત્રા, પૌત્રા બધું તમારી પાસે આસપાસ છે. પરુષણ પત્યુન પછીના રવિવારે બધા લોકો તમારા ઘરે ભેગા થયા, બહુ ગમે આપણને. કુટુંબીઓ ભેગા થાય ગમે આપણને, બધા આપણા ઘરે આવ્યા, કિચનમાં જમવા કરવાનું, છોકરાઓ માટે રમકડા, ચોકલેટ, આ તે બધું તમે જે સંસાર પ્રમાણે જે પર્યાય આવે બધા પર્યાય તમે કરતા હશો. નાની વખત આપણને એક પ્રશ્ન પૂછે છે, આ પરિવાર સાથે તારે પરિચય કરવાનો છે કે પ્રેમ કરવાનો છે? આ પરિવાર સાથે તારે પરિચય કરવાનો છે કે પ્રેમ કરવાનો છે? અને આપણો રિપોર્ટ નીકળે છે કે અમને તો પ્રેમ છે અમારા પરિવાર પરથી, ગ્રાન્ડસને કંઈક નાનકડું વાગી જાય તો અમને અંદરથી કંઈક થવા લાગે. જમવા બેઠા હોય ને એક વસ્તુ ડિમાન્ડ કરે તો અમે છોડી દઈએ પણ એને આપી દે, આટલો પ્રેમ છે અમારી પાસે. આ રાગ દશાના પરિણામ આને કહેવાય છે મોહ દશા, આને કહેવાય છે અજ્ઞાન દશા. જ્યાં પે પરિચય કરના તા વહાં તુને પ્રેમ કિયા, જ્યાં પર પ્રેમ કરના તા વહાં તુને પરિચય કિયા. પરમાત્માથી પ્રેમ કરવાનો તો પરમાત્માનો ખાલી પરિચય કર્યો છે. તમને હમણાં પૂછ્યું સીધા જલમાં કયા ભગવાન? આદિનાથ ભગવાન. કેલિફોર્નિયા મિલ પીડીએસમાં કયા ભગવાન? આદિનાથ ભગવાન. શિકાગોમાં મૂળને દાદા કયા? માવીસ્વામી ભગવાન. પરિચય ની પ્રેમ ની વાત કરીએ આપણે, આ પરિચય તો તમને બધા મોડે થઈ ગયા છે. પ્રેમ પરમાત્માથી જે પ્રેમ, પ્રેમ કરવાનો તો પ્રેમ. નાનકડો બાળક ભગવાનના દેરાસરમાં આંગી કરતો હતો, મારી સામે બનેલી ઘટના. આંગી લગાડવામાં વરખ લગાડવાની એની કમાલ આજુ સુધી મને બી ફાવતી નથી, એવો વરખ લગાવે, ક્યાંય તૂટે નહીં, ફિનિશિંગમાં એક ટકો પણ ફરક નહીં. અમારું તો ઉતાળ્યું કામ, ભરતના ચાર થપ્પામાં રાડા દેડા ઉદગાઈ નહીં, થઈ ગયું આંગી નહીં. એની જે ફિનિશિંગ જોતો રહી ગયો. ચૈત્યવંદન મારું ચાલતું હતું, સૂત્રો હવામાં ચાલતા હતા, મારી નજર બાળકની આંગી પર હતી. બાળક જે રીતે ભગવાનને આંગી કરતો હતો, જે શાંત પ્રશાંત ચિત્તે જોતો રહી ગયો, ચાંદીનો વરખ લગાવ્યો, બહુ મસ્ત ફિનિશિંગ. ચાંદીના વરખ પર સોનાનો વરખ લગાવ્યો, માઇન્ડ બ્લોઈંગ, શું ઉઠાવ. પેલા તો મનમાં શંકા આવી ગઈ, સોનાનો લગાવો તો ચાંદીનો હુકમ લગાવ્યો, જો આ મારો સંસાર પર્યાય. આપણે ગણતરી વાળા બધા, પણ બાળકની ભક્તિની સામે ઝૂકી જવું પડે એક પણ પ્રશ્ન પૂછાય નહીં. બની શકે કે ચાંદી પર સોનું કદાચ જામી જતું હશે, એની કઈ ફિનિશિંગની સ્ટાઇલ હશે. સોનાનો વરખ લગાવ્યા પછી એને રૂ લગાડવાનું, કોટન લગાડવાનું શરૂઆત કરી દીધી. વેલ્વેટ લગાડવા લાગ્યો, રૂવાટા લગાડવા લાગ્યો. મેં કીધું આ છોકરો મૂરખ લાગે, સોનાના વરખ પર કઈ ન કરાય, અરે આ મારે આને રોકવો પડશે. બાળક મજાથી ભક્તિ કરે છે, હું દુઃખી થઈ ગયો છું. કારણ કે મોહનો ઉદય આવવો જોઈએ, એક તો સમજણ હોય નહીં, અને બસ પછી જે આવે એ મગજમાં લઈને દોડ્યા કરવાનું. એટલે સજેશન આપ્યા વિના ચાલે નહીં. માસ્ટર પ્લાન તો હોય નહીં આપણી પાસે, પણ સજેશન આપવું આપણને ગમે. મારા ચાર સજેશન તમે લો, બસ આવી ભૂમિકા. અને અહીંયા ઘડી બાળક પાસે હું દોડી ગયો, મારું ચૈત્યવંદન કે એસી કે તૈસી, કયું ચૈત્યવંદન, જય વિરાય કયું, ખબર નહીં ક્યાં ગયું. હું પહોંચી ગયો સીધો ત્યાં, મેં કીધું દીકરા આ ભગવાનને સોનાના વર્ગ પછી કઈ લગાવાય નહીં, આ રૂ લગાડવાનું નહીં, કાઢી નાખ, આ મસ્ત લાગે છે. બાળકે જવાબ આપ્યો, ઠંડીની ઋતુ ચાલે છે, રાત્રે મને સ્વેટર મમ્મી પહેરાવીને સુવડાવે છે, મારા પરમાત્માને ઠંડી લાગશે, એને સ્વેટર કોણ પહેરાવશે? મારી પાસે આની સામે કોઈ તર્ક નતો. ભગવાન અમને ગમી ગયું એ અમે આપને પહેરાવી દીધું, અમે આપને ભગવાન સમજીને ક્યારેય પણ અંગરચના કરી જ નથી શકતા. અમને સોનાનો વરખમાં માઇન્ડ બ્લોઈંગ સરસ લાગે છે, અમે સોનાનો વરખ લગાવી દો. આ બાળકને ભગવાનમાં ઠંડીની સમજણ પણ ક્યારેય વિચાર નથી આવ્યો, કોઈ દિવસ વિચાર નથી આવ્યો.
આને આવો વિચાર નથી આવ્યો, આને કહેવાય છે મોહના પટલ. આપણી પર બેઠેલા મોહના પટલ કે ભગવાનને ઓળખવામાં બી હજુ સુધી આપણી પ્રવેશ યાત્રા જ નથી. બાળક ભગવાનને પામી ગયો, મારું ચૈત્યવંદન ગયું, હું આગળ કઈ બોલી ન શક્યો, વધી ન શક્યો, કઈ જ ન કર્યું, દેરાસરમાંથી બહાર નીકળી ગયો. 15-15 વર્ષ, 25-25, 50 વર્ષની પૂજા કરવા છતાં પ્રભુ અમે ક્યારેય પણ આપના માટે સ્વેટરનો વિચાર નથી કર્યો. આ નાનકડો દીકરો ચાંદી સોનાનો વ્રત લગાવીને સ્વેટરનો વિચાર કરી શકે? ભગવાન વિચાર નથી આવ્યો. કરવાની વાત તો બહુ દૂર છે અમારા માટે, અમને ક્યારે આવો વિચાર નથી આવ્યો. આને કહેવાય છે આપણી મોહદશા. અને જ્યાં સુધી આ મોહદશા દૂર નહીં થાય ત્યાં સુધી મોક્ષ માર્ગમાં પ્રવેશ થવો બહુ દુર્લભ છે. આ મોહનો મિનિંગ એટ્રેક્શન નથી કરતો, આ મોહનો મિનિંગ હું લવ નથી કરતો, આ મોહનો મિનિંગ હું પ્રેમ નથી કરતો, આ મોહનો મિનિંગ હું કરું છું એક જ અજ્ઞાન દશા. મોપાધ્યાય જેસોજીજી મહારાજાએ જ્ઞાનસાર નામનો ગ્રંથ લખ્યો છે અને જ્ઞાનસારના ગ્રંથમાં ચોથું અષ્ટક લખ્યું છે મોહત્યાગ. પેલું બતાવ્યું પૂર્ણતા, પૂર્ણતામાંથી મગ્નતા, મગ્નતામાંથી સ્થિરતા, સ્થિરતામાંથી ચોથું અષ્ટક બતાવ્યું છે મોહત્યાગ. અહમ મમેતિ મંત્રોય મોહસે જગદાંત્યકૃત અયમ એવહી નહી પૂર્વ પ્રતિ મંત્રોપી મોહ છે. શૈલેષભાઈ, મોહત્યાગ કરવો છે, જ્ઞાનીઓ રસ્તો બતાવે છે, બહુ સિમ્પલ રસ્તો છે, બહુ સિમ્પલ, સિમ્પલ એન્ડ સોબર, કઈ જ નહીં કરવાનું. જો સમજાઈ ગયું ને પ્રવેશ કરી દીધો તો હમણાં જ મોહનો ત્યાગ ધડાધડ ફુરચા બોલાઈ જશે મોહના, અને બહુ સમજવા ગયા તો કઈ નહીં, જ્યાં છો ત્યાં ત્યાં જ રહીશું. તો કે રસ્તો તો બતાવું, સિલેક્શન થશે તો કરશું, બાકી છોડી દઈશું, કઈ વાંધો નહીં. જ્ઞાની રસ્તો બતાવે છે, તારી મોહદશા વધી છે એની પાછળ કારણ બે જ છે, અહમ અને મમ, હું અને મારું. આ બે શબ્દ પર તારો આખો સંસાર તે ચલાવ્યો છે, આ તારો મોહ છે. અહમ મમેતી મંત્રોયમ મોહસ્ય જગદ અંધ્યકૃત. આખું જગત જે આંધળું થઈ ગયું છે, આંધળું, બે જ મંત્રોના કારણે, હું અને મારું, હું અને મારું, હું અને મારું. અરે કલ્પના તો કરો, મજાનો સાથિયો ભગવાનની સામે કર્યો હોય ડિઝાઇન વાળો, અથવા તો નંદાવર સાથિયો બનાવ્યો હોય, અને સાથિયો બનાવ્યા પછી સાથિયા પર આપણે નૈવેદ્ય મૂકીએ છીએ, સિદ્ધશિલા પર ફળ મૂકીએ છીએ, કારણ કે અહીંયા આગળ પણ મારો સાથિયો સારો બહેનો એવો રાગ પરિણામ ઉભો ન થઈ જાય માટે જ્ઞાની ભગવંતો એ સાથિયા પર નૈવેદ્ય મુકાવી દીધા. ડિઝાઇન વાળો સાથિયો કરવામાં ના ન પાડી, નંદાવર્ત આબેહુ બનાવવાની ના ન પાડી, ગમે તેમ વેઠ વાળીને સાથિયો નથી કરવાનો, ચાર પાખડા આબેહુ ભરાવદાર હોવા જોઈએ. પણ ભરાવદાર સાથિયા બન્યા પછી, ભરાવદાર ત્રણ ઢગલી ભણ્યા પછી, સિદ્ધશિલાની ફિનિશિંગ થઈ ગયા પછી એના પર પણ મોહ ન થાય માટે જ્ઞાનીએ નૈવેદ્ય અને ફળ મૂકવાના કહી દીધા. આપણે આપણી આંખ સામે પરિસ્થિતિ છે, બે જ સંસારમાં બે જ કારણસર મોહ વધ્યો છે, અજ્ઞાન દશાના પરિણામમાં રમ્યા છે બે જ, હું અને મારું, હું અને મારું, હું અને મારું. આપણે ત્યાં બે શબ્દો આવે છે દિલીપભાઈ, અહંકાર અને અભિમાન વચ્ચે ફરક શું? અહંકાર અને અભિમાન વચ્ચે ફરક શું? દિલીપભાઈ, મારો આપને પ્રશ્ન છે, અહંકાર એટલે એક જાતનો ગર્વ અને અભિમાન એટલે મેં કર્યું, એમાં મમા આવે છે, જે હમણાં તમે સમજાવ્યો બરાબર પકડી શક્યા છો, ઘણું સરસ. હું અને મારું, જે જગ્યા પર હું અને મેં શબ્દ આવે તે અહંકાર કહેવાય. સંસ્કૃતમાં અહમ નો અર્થ થાય છે હું અને મેં. સુરતના લોકો, સુરતી લોકો બોલે મેં આવું, એ લોકો હું ન બોલે, મેં બોલે, મેં આવું, મેં કરીલા, હું કરું ને, મેં કરીલા. સુરતીઓ આવું બોલે, સુરતીઓ, તમને કોઈ સુરતી બોલે તો કહો, એટલે હું નહીં બોલતો કે નહીં, હું નહીં બોલે, મેં કરી લાવું. દેશ દેશની ભાષામાં બહુ મજા આવે એવું છે ને. પહેલી વખત કેલિફોર્નિયા ગયો હતો અને સેન ફ્રાન્સિસ્કો, ત્યાં શું સેન હોસે કે સેન જોસે, શું છે સેન હોસે, શું છે સેન હોસે, છે સેન જોસે પણ બોલાય સેન હોસે. હા જો છે ને, મને સ્પેલિંગમાં ભૂલ કરાવડાવે, મેં કીધું આ સ્પેલિંગ તો જે લખ્યો ને આ હોસે, ભગવાન જાણે, મેં કીધું તમે લોકો ઇંગ્લિશ ને બરાબર નથી રાખ્યું, તમે લોકો આવું કેમ કરો છો? પણ મજા છે.
હું અને મારું, અહમ એટલે હું અને મેં, સુરતી બોલે મેં આવું, મેં કરીલા, હું કરી લઈશ, મેં કરીલા, તું જાન કે મેં કરીલા, આવું મસ્ત ગુજરાતી બોલે ટ્રેડિશનલ. પણ મારે તો અહીંયા એમ કેવું છે, હું અને મારું બે શબ્દ જ્યાં આવે ત્યાં અહંકાર છે. અરે હું નતો, હું નહોત ને તો લોચો થઈ ગયો હોત. આ તો સારું થયું ચલણ ટાઈમે હું પહોંચી ગયો ને, આખી બાજી મેં સંભાળી લીધી, બાકી તો આજે કઈ રસ્તા જ ન થાત. અરે કોઈની તાકાત છે? આ તો હું હોને ચડાવો લો, બાકી તો કોઈ તને મળે જ નહીં ચડાવો કોઈ દિવસ. હું બેઠો ને કોઈના બાપની તાકાત જ ચડાવો લઈ શકે. આવી તાકાત થી જયારે રૂઆબ થી વાત થતી હોય છે ને, એ અહંકાર છે. અહંકાર શેનો અહંકાર કરીએ છીએ? રે જીવ માન ન કીજીએ, માને વિનય ન આવે રે, વિનય વિના વિદ્યા નહીં તો કેમ સમકિત પાવે રે, સમકિત વિના નહીં ચારિત્ર રે, ચારિત્ર વિના નહીં મુક્તિ રે, મુક્તિના સુખ છે શાશ્વતા, કેમ રમે તું ભુક્તિ. લાઈનસર ક્રમ બતાવ્યો છે. રે જીવ માન ન કીજીએ, માને વિનય ન આવે રે, માન કર્યું તો તારામાંથી વિનય ગયો, વિનય વિના વિદ્યા નહીં, વિનય વગર વિદ્યા નહીં તો કેમ સમકિત પાવે રે, વિદ્યા નથી તો સમકિત કેવી રીતે લાવીશ, સંકિત નથી તો ચારિત્ર કેવી રીતે, ચારિત્ર નથી તો મોક્ષ કેવી રીતે. તારે પહેલું કામ કરવું પડશે, અહંકારને તિલાંજલિ આપવી જ પડશે. રત્નાકર 25 માં સ્તુતિ કહે છે, હું ક્રોધ અગ્નિ થી બોલ્યો, વળી લોભ સર્પ ઢસ્યો, મને ગળ્યો માન રૂપી અજગરે, પ્રભુ કેમ કરી ત્યાવું તને. શૈલેષભાઈ, ભગવાન પાસે પહોંચવું છે તો અભિમાન ઓગાળવું પડશે, અભિમાન સાથે ભગવાન નહીં મળે, 100% વાત છે. તમારી બે રસ્તા પર તમે ઉભા છો, આઈધર અભિમાન છોડો, આઈધર પ્રભુ છોડો, વચ્ચે કોઈ વાત નહીં. 100% તમે કોઈ અભિમાન સાથે પણ અમને ભગવાન મળે, સોરી નહીં મળે. તમારે અભિમાનને ઉગાડવું જ પડશે, અભિમાન ઉગાડ્યા વિના પ્રભુની પ્રાપ્તિ જ નથી. હું નથી આ એંગલ પર ચાલવું જ પડશે, ઝીરો થવું પડશે, શૂન્ય થવું પડશે, શૂન્ય થવાના રસ્તા પર જવું પડશે તો જ મોહ ત્યાગ થશે, એના સિવાય કોઈ રસ્તો જ નથી. શૂન્ય થઈ જા, હું અને મેં શબ્દને ભૂલી જવાના છે, ભૂસી નાખવાના છે, ડિલીટ કરી નાખવાના છે અને ઉડાડી દેવાના છે. હું અને મેં કાઢી નાખ્યા આપણે. તો બીજો શબ્દ છે મારું, જ્યાં હું અને મેં શબ્દ આવે તેને અહંકાર કહેવાય, અને જ્યાં મારું શબ્દ આવે ને મારું ત્યાં અભિમાન કહેવાય. આપણું કામ જોયું કેવું હતું, આપણે બનાવ્યું જા, કેવું લાગ્યું સાહેબ? આખું ઘર મેં મારી જાતે બનાવ્યું, આ ફાર્મિંગ મેં કરી, આ ઘરમાં એક એક વસ્તુ લાવીને આખું ઘર મેં સજાવ્યું, મને 2 મહિના લાગ્યા, પણ આ બધું મારી જાતે હું લાવ્યો, આ બધું મેં તૈયાર કર્યું. અમને લોકો ઘરે પગલા કરવા લઈ જાય, સાહેબ ઘરે પધારો, અમે જઈએ, બહુ મજા આવે. પછી ચાલો સાહેબ ઘર બતાવું, ભગવાન જાને ઘર કેમ બતાવે, એમાં ચલો મંદિર બતાવે કે ભગવાન બતાવે, તો ચલો આપણે બંનેનું પુણ્ય વધે, માની લીધું. મંદિર તો બતાવે પણ સાથે સાથે સાહેબ અહીંયા આવો, આ મારું કિચન, આ મારો બેડરૂમ, આ મારો હોલ, 4 દિવાલ હોય, 4 ખીટી હોય, એમાં વળી પાછી ટ્યુબલાઇટ ના તો ઠેકાણા જ ન હોય, ક્યાંકથી ટ્યુબલાઇટ, ક્યાંક ટ્યુબલાઇટ છે, પેલા લેમ્પ જ તો છે, ટ્યુબલાઇટ કોના ઘરે છે? કોક ના ઘરે ટ્યુબલાઇટ જોવા માટે મળે તો વિચાર આવે કે આના ઘરે ટ્યુબલાઇટ છે. બધાના ઘરે જાય પછી એક તારણ આપી દો, બધું ઊંધું ને બધું મોટું, ઇઝિકલ ટુ અમેરિકા, સ્વિચ ઊંધી ચાલુ કરવાની, એટલે મારા ઇન્ડિયા પ્રમાણે ઊંધી, હા પાછું નળ ઊંધો ચાલે, હું જ્યાં બંધ કરું છું ત્યાં પાણી આવે છે, જ્યાં હું અહીંયા ચાલુ કરું ત્યાં એ બંધ થાય. ડ્રાઇવિંગ ઊંધું, રસ્તા ઊંધા, ઇન્ડિયાની સ્વિચ ઉપર મળે, અમેરિકાની સ્વિચ નીચે મળે, ચાલુ થાય ઓન ઊંધી, ઓફ ઊંધી. એટલે મને કોઈ પૂછો અમેરિકાનો સાર, મેં કીધું બધું ઊંધું ને બધું મોટું, ઇઝિકલ ટુ અમેરિકા. હું અને મારું બીજું કઈ જ નથી, આટલું જ છે સાર. પેલી વખત શું ગયા તો થોડી ક્યુરિયોસિટી હોય, હાલું જોઈએ જ ખરી શું છે, પણ જોયા પછી લાગ્યું બધું હરખું જ છે, કઈ ફરક નથી, આટલો જ સાર છે. અહીંયા જ્યાં હું અને મેં શબ્દ આવે ત્યાં આગળ અહંકાર આવે છે, જ્યાં મારું શબ્દ આવે છે ત્યાં અભિમાન આવે છે. તો હું અને મારું આ બે શબ્દ આપણે વારંવાર બોલીએ છીએ, આને કહેવાય છે મોહ, આને કહેવાય છે અજ્ઞાન દશા, આને કહેવાય છે આ જગત આખું આ મોહની દુનિયાથી આંધળું થઈ ગયું છે. જ્ઞાની કે છે તારે નીકળવું છે બાર, ચાલે રસ્તો બતાવો, તો આપણે કીધું બતાવો ને રસ્તો, જ્ઞાની ભગવાન તમે રસ્તો જાણવા તૈયાર છે તો કે રસ્તો અપનાવી દે. હું નથી ને મારું નથી, ના હમ નતું મમ્મા, હું નથી અને મારું નથી, બસ આટલો રસ્તો અપનાવી દે. ન હમ નતું મમ્મા, હું નથી ને મારું નથી, હું નથી ને મારું નથી, બસ બે શબ્દ ડિલીટ કરી નાખો, હું નહીં બોલવાનું. હવે તમને એમ થાય કે સાહેબ હવે હું નહીં બોલવાનું તો કેવી રીતે પોસિબલ થાય,
બહુ સિમ્પલ રસ્તો બતાવું છું શૈલેષભાઈ, રાજેન્દ્રભાઈ, બહુ સરસ રસ્તો બતાવું છું. મારા ધર્મીબેન, ધામીબેન, બહુ બહુ સરસ તમને રસ્તો બતાવું. કોઈ પણ સારું કામ કરીએ ને, કોઈ પણ સારું કામ એટલે એક જ વાક્ય બોલવાનું, પ્રભુ તે કરાવ્યું, તારી કૃપાથી થયું છે. અઠાઈ થઈ ગઈ, દેવ ગુરુ પ્રસાદ. પૂછો કોઈ પણ દીકરાને, કોઈ પણ સંઘના શ્રાવક ને પૂછો, આપણા સંઘ ની અંદર આરાધના કરનાર, સોળ ઉપવાસી તપશ્ચર્યા કરનારા પાકિસ્તાન બોલો, ભાઈ સાતામાં બોલો, ભૂખ્યો તો પોતે જ રહે છે, 100% માં જ છે, ભૂખ તો પોતે જ સહન કરે છે, પ્યાસ તો પોતે જ સહન કરે છે, વીકનેસ તો એને જ લાગવાની, શરીર તો એનું જ છે, ખોરાક તો શરીર માંગે છે, આપણે બધા જ જાણીએ છીએ. છતાં આવી પહેલો શબ્દ કે છે દેવ ગુરુ પ્રસાય, પ્રભુની કૃપાથી થઈ રહ્યું છે, હું ક્યાંથી કરી શકવાનો છું. કેટલો બ્યુટીફુલ શબ્દ છે દેવ ગુરુ પ્રસાય. આ ભગવાને કૃપા કરી છે આજે મારા પર, એના કારણે બધું કરી રહ્યો છું. ભગવાનની કૃપા વિના મારા માટે કઈ શક્ય જ નથી. આ પરમાત્માની કૃપાથી શક્ય છે. પરમાત્માએ અનહદ કૃપા કરી, અદભુત કૃપા કરી, માટે આ મારાથી શક્ય બન્યું છે. એના વિના શક્ય જ કેવી રીતે? પ્રભુનો અનંત પ્રેમ વચ્ચે આ શક્ય બની શક્યું છે, કારણ કે પરમાત્માની અનંતી કૃપા મારા પર છે. તારાથી જેટલા સારા કામ થાય એટલા સારા કામ કર, પણ ક્યારેય પણ એ વાક્ય નહીં બોલવાનું કે મેં કર્યું અને હું કરું છું. તારે એટલું જ બોલવાનું, આ પરમાત્માએ મારા પર કૃપા કરી, આટલા બધા જીવદળ હતા પણ પ્રભુએ મને સિલેક્ટ કર્યો, મને નહીં, આ પ્રભુએ કૃપા કરી મને લાભ આપ્યો છે. એક વખત હું સિદ્ધ ચક્ર પૂજન ભણાવવા માટે ગયો હતો. પૂજન કર્યા પછી જયગોશ્રી દાદા મારા ગુરુદેવની પાસે હું ગયો, મારા ગુરુ જયગોશ્રી દાદા, અને ગુરુદેવ પાસે ગયા પછી મેં કીધું, ગુરુદેવ બહુ સરસ મજાની મજા આવી, પૂજન ભણાવ્યું, બહુ જ મજા આવી. અને એ વખતના સમયમાં બહુ મજા આવી. મેં જયારે વાત કરી ત્યારે ગુરુદેવ મને પૂછ્યું કે તે એમનો ઉપકાર યાદ કર્યો, એટલે હું કન્ફ્યુઝ થઈ ગયો. મેં કીધું સાહેબ મારે કેમ એમનો ઉપકાર યાદ કરવાનો, પૂજન તો મેં ભણાવ્યું છે, આઈ એમ બીજી કારક, તો મારો ઉપકાર લોકો યાદ કરે ને, મેં પૂજન કર્યું છે, મારે એમનો ઉપકાર શું કેમ યાદ કરવાનો, મેં એમનું પૂજન ભણાવ્યું, એને થોડી મારું પૂજન ભણાવ્યું છે. એટલે મારા ગુરુદેવ તરત મને કીધું, માનો કે એને તને આજે પૂજન ના આપ્યું હોય તો તું મંત્ર બોલી શકત? ના સાહેબ, આજે જો કદાચ એમને પૂજન ન રાખ્યું તો આજે કોઈ મંત્ર કે પ્રતખલી મંત્ર તો ના બોલો. તો કે તું મંત્ર બોલી શક્યો કોના કારણે? એમના કારણે કે તારા કારણે? હું સાહેબ એ લાભાર્થી ના કારણે, જે લાભાર્થી આજે પૂજન રાખ્યું એમને આજે લાભ આપ્યો, માટે ઉપકાર કોનો? એમનો તારો. સાહેબ 360 ડિગ્રી તમે અમારી બુદ્ધિ ફેરવી નાખશો સાહેબ, બધું કામ અમે કરવા ચાહતા 360 ડિગ્રી પર તમે સામે વાળા પર ઉપકાર મૂકી દો છો. ગુરુદેવ કમાલ કરી દીધી, દ્રષ્ટિ બદલી નાખશો ગુરુદેવ અમારી. બસ મોહત્યાગ માટે આજ દ્રષ્ટિ, આજ હું અને મારું આ બે ભૂમિકાને સક્સેસ કરી દો, આ બે ભૂમિકાને જમાવી દો. હું નથી અને મારું નથી, આટલી એંગલ ને બરાબર સક્સેસ કરી નાખો, સફળતાના કિરણ પર મૂકી દો. હું અને મારું બંને જયારે તૂટી જાય છે ને, હું નથી અને મારું નથી બંને જયારે આવી જાય છે ને, મૌન્ય કર્મ ફટાફટ જીતાઈ જાય છે. મૌન્ય કર્મને જીતવાનો આ તરણ તારણ ઉપાય છે. આપણે ત્યાં ત્રણ શબ્દ આવે છે, રાગ, દ્વેષ અને મોહ. રાગ ભયંકર છે એ આપણે જાણીએ છીએ, દ્વેષ ભયંકર છે એ પણ આપણે જાણીએ છીએ, આના કરતા પણ સૌથી ડેન્જર છે મોહ, એ ક્યારે પણ ભૂલતા નહીં. અત્યાર સુધી જે સંસારમાં આપણે રખડ્યા છે, રઝળ્યા છે ને, હજુ પણ રખડી રહ્યા છે ને, હજુ રખડશું, એની પાછળ જો કોઈ પણ કારણ હોય તો માત્ર ને માત્ર મોહ કારણ છે. માટે ભગવાનનું વિશેષણ આવે છે, ભગવાન કેવા? મહામોહ મલ્લ વિદારીને, આવો એક શબ્દ આવે છે. ભગવાન તમે મોટા ભયંકર મોહ રૂપી મલ્લ ને નિવારણ કરી. હર્ષાબેન શા કરીને કોઈક વ્યક્તિ સાંભળી રહ્યા છો, આપનો મોબાઈલ, આપનું આ જે સાંભળવાનું છે તે મ્યુટ કરશો, આપના ઘરની વાતચીત અમે સાંભળી રહ્યા છીએ. હર્ષા શા, આપ જ્યાંથી પણ સાંભળી રહ્યા હો આપના ઘર ત્યાંનો અવાજ, ઓકે થેન્ક યુ. બહુ અદભુત રીતે મહામોલ્લ નિવારીને, મહામોહનો મલ્લ જે વિદારણ કરી નાખે, મોટા મોહન્ય કર્મને જે તોડી નાખે, આ તાકાત, આ વિશિષ્ટ શક્તિ ભગવાન આપની પાસે છે. સકલરત્માં બોલો છો ને, જગન મહામોહ નિદ્રા પ્રત્યુષ સમયોપમમ. ભગવાન અમે મહામોહ નિદ્રામાં સુતા છે, એને જગાડવા માટે સવારની ઉપમા વાળા પ્રભુ આપજો. જગન મહામોહ નિદ્રા પ્રત્યુષ સમયોપમમ. અમે મોહ નિદ્રામાં સુતા છે ને, જગાડવા માટે પ્રભુ થન ગણાટ કરતા આવે છે. મનીશ્વરત દાદા પધારે છે, પધાર, જાગ દીકરા, ક્યારે જાગીશ, આ મોહ નિદ્રાનો ત્યાગ ક્યારે કરીશ.
અને મહામોહ નિદ્રાનો ત્યાગ કરવાનો સતત આપણને ભૂમિકાની વાત બતાવે છે. ગત સુકવલ મુનિ દીક્ષા લીધી નિમ્ન ભગવાનની પાસે, આજે લગ્ન થયા અને કાલે દીક્ષા લીધી, અને સોમિલ સસરાનું મગજ ફરી ગયું. કારણ કે એની દીકરી હતી ને, એની દીકરીની જિંદગી બરબાદ થઈ ગઈ એવું એને લાગ્યું. લગ્ન શું કેમ કર્યા તો પછી મારી દીકરી સાથે, જો તારી દીક્ષા જ લેવી. અને જમાના તો એ હતા, લગ્ન થયા એટલે દીકરી જેને પરને પછી એક ભાવમાં એક જ પતિ, એક ભાવમાં અનેક પતિ ન કરે, એક ભાવમાં અનેક ભાવ કરવાનું પાપ કૃત્ય ક્યારેય ન કરે એ સમય હતા. અને સમયમાં સુમિલ સસરાનું મગજ ગાંડું થઈ ગયું, એ ક્યાર નહીં ચાલે, ખોટું થઈ ગયું. આ ગુત્સકુમાર, મેં કેટલા વિશ્વાસથી મારી દીકરીનો હાથ એના હાથમાં આપ્યો હતો ને એને મારી દીકરી સાથે ગદ્દારી કરી, ખોટું કરી દીધું છે. મગજ મારતો ધ્યાન ચાલી રહ્યું છે, રૌદ્ર ધ્યાન ચાલી રહ્યું છે સુમિલ સસરાના મનની અંદર, બસ પોતાની દીકરીની ચિંતાને લઈ. લગ્નમાં ચોથો ફેરો થાય એટલે દીકરીના બાપનો અધિકાર પૂરો થઈ જતો હોય છે, આ સામાન્ય આર્ય વ્યવસ્થા છે. દીકરી પારકી થાપણ થાય છે, આ બધી વ્યવસ્થા ત્યારે ભાંગી ગઈ છે, છતાં પણ આ દીકરી હવે પર ઘરને પોતાનું માને છે અને પોતાના ઘરને પરનું માને છે. તમારી દીકરી તમારા ઘરે આવી હોય, લગ્ન કરીને શાસ્ત્રી કાજી તમારા ઘરે આવી હોય, અને એ મને એમ કે સર મારા ઘરે પધારજો, ગુરુજી મારા ઘરે પધારજો, એટલે મને પૂછીશ તારું ઘર એટલે કયું, અને ભૂલથી જો એમ બોલે કે મારું પિયરનું ઘર તો એને કઈ રોંગ, તારે એમ બોલવું પડશે તારા ભાઈના ઘરે પધારો, હવે તારું ઘર નથી, લગ્ન થયા તારા બધા જ અધિકાર પૂરા થઈ જાય છે. આ કાર્ય વ્યવસ્થા છે. અને એ વખતના સમયમાં આર્ય વ્યવસ્થાની જે પરંપરામાં ગત સુગમની સ્મશાનમાં જઈને કૌશકમાં એકલા ઉભા છે, સમાચાર સુમિલ સસરાને મળ્યા, કસાઈમાં તો આવી ચુક્યા હતા અને એમાં સમાચાર મળ્યા કે જેને મારા દીકરીની જિંદગીને બરબાદ કરી છે એ અત્યારે સ્મશાનમાં એકલો ઉભો છે. કસાઈ એટલો ભયંકર છે, કસાઈમાં માણસ શું પગલું ભરે ને એને પણ સમજણ ન પડે. કારણ કે આ બધા મોહનિયાના એક એક પિલ્લું છે, ચેસમાં જેમ હોય ને, રાજા હોય, વજીર હોય, ઊંટ હોય, ઘોડો હોય, હાથી હોય, પાયદળ હોય. હવે તમને શંકા નહીં કરતા, પારસભાઈ બધું આવડે, બધું જ આવડે, બધી ગેમો આવડે છે, ચિંતા નહીં કરતા. આ બધી જ ગેમની અંદર એક એક પિલ્લું પણ મહત્વના હોય છે, ક્યારેક પાયદળ બી તમને બહુ સપોર્ટ કરતો હોય. રાજાને ચેક એન્ડ મેટ થી બચાવવામાં બહુ મહત્વનો ભાગ ભજી નાખે, ક્યારેક પાયદળ રાજાને બચાવી દે. નાનું પિલ્લું પણ સામાન્ય નથી હોતું, કસાઈની એક પરિણતિની ધારામાં બેઠેલો વ્યક્તિ શું ભૂલ કરી નાખે ખબર ન પડે. સીધો સ્મશાનમાં પૂછી ગયો જવાબ માંગવા માટે ગત સુકવાલને કહે છે કે મને તું પણ જોવે તો કૌશક ધ્યાનમાં ઉભા છે, મારી દીકરી સાથે તે ખોટું કેમ કર્યું મને તું આન્સર આપ. ગત સુકવાલ મુનિ કૌશકમાં ઉભા છે, એક પણ અક્ષર આન્સર નથી આપતા, આત્મસાધનામાં લીન છે, પોતાની અંતર આત્મા યાત્રામાં ચાલી રહ્યા છે, અનહદ આનંદ અનુભવ કરી રહ્યા છે. શું પરમ ઉત્કૃષ્ટ કક્ષાનો વૈરાગ્ય છે. આત્મસાધનાનો જયારે માર્ગ ચાલે ને ત્યારે કોઈને પૂછવા નહીં ઉભા રહેવાનું, નીકળી જવા, જયારે આત્મકલ્યાણની ખેવના લાગે ત્યારે. લગ્નમાં કેટલા ફેરા ફેર્યા હતા રાજેન્દ્રભાઈ, ભાગીને લગ્ન કર્યા કે ફેરા ફરીને લગ્ન કર્યા? ફેરા ફરીને. કેટલા ફેરા ફેર્યા હતા? સાત. બોલો, હવે અમને સાત ફેરા ફેર્યા હતા. હવે આજે સીડી ગાડી ને જોયું હોય તો કેટલા ભીરા ભીરા હતા, આગળ હતા કે પાછળ હતા? રાજેન્દ્ર, આગળ હતા કે પાછળ હતા? બે વાર આગળ અને બે વાર પાછળ. જોજો કેવા ગોટાળા કરે છે ભાઈ. આનું તું લગાવી હતી ખબર નથી, બાકી આપણા બધાની હિન્દુ પરંપરામાં ચાર ફેરા છે, જૈન પરંપરામાં ચાર ફેરા છે. અને ચાર ફેરાની અંદર પેલા ત્રણ ફેરાની અંદર છોકરી આગળ છે, છોકરો પાછળ છે જૈન વિધિમાં. વૈદિક વિધિમાં એવું નથી, વૈદિક વિધિમાં એવું છે કે ચાર ત્રણ ફેરામાં છોકરો આગળ ને છોકરી પાછળ છે, ચોથામાં છોકરી આગળ ને છોકરો પાછળ છે. પણ આપણી જૈન પરંપરામાં પહેલા ત્રણ ફેરામાં છોકરી આગળ છે, છોકરો પાછળ છે, અને ચોથા ફેરાની અંદર છોકરો આગળ ને છોકરી પાછળ છે. આ જૈન વિધિ વર્ધમાન સુરેશ્વરજી મહારાજ સાહેબે આચાર દિનકર નામના ગ્રંથમાં બતાવેલી છે.
અને એ વિધિમાં રહસ્ય લખ્યું છે કે આવું કેમ, તો કે ચાર ફેરાના ચાર પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમાં ધર્મ પુરુષાર્થ, અર્થ પુરુષાર્થ અને કામ પુરુષાર્થમાં છોકરી છોકરા બંનેમાં છોકરી આગળ રાખીને એમ બતાવ્યું છે તમારે બધે સાથે મળીને કરવાના. શ્રાવિકાબેન વર્ષી તપ કરવાની ભાવના હોય તો દિલીપભાઈ તમારે પહેલા સાથ આપવાનું, મતલબ સાથે બેસણું કરવાનું, સાથે. ધર્મ પુરુષાર્થ છે. માનો કે કદાચ તમારી શરીરની પ્રતિકૂળતા હોય, શ્રાવિકાને કરવું તો કાયદો એમ છે કે તમારે કરાવવાનું, અનુકૂળતા કરી આપવાની. પછી રસોઈ પણ બનાવવું પડે, ગરમ પણ કરવું પડે, પીરસવું પણ પડે, તૈયારી બધી રાખવાની. તો કે યસ, નો પ્રોબ્લેમ, નિર્જરા થાય તે કરી લઈશું. પહેલા સાથે કર ને કાતો પછી સાંઈ કર, આ બે રસ્તા ધર્મ પુરુષાર્થમાં. એટલે અર્થ પુરુષાર્થ, આમ તો આપણે ત્યાંની પરંપરા તો એવી હતી કે શ્રાવિકા બેનો ક્યારેય કમાવા ન જાય. ઘરની જે પ્રોપર્ટી હતી, રસોડાની જે પ્રોપર્ટી, ત્યાં બેન હોય અને બિઝનેસ કરવાની પ્રોપર્ટીમાં ભાઈ હોય, આપણી પરંપરા બધી આવી હતી. અત્યારે તો બધા જ લોકો કમાવા જાય, એક વ્યવસ્થા છે. અર્થ પુરુષાર્થની અંદર પણ બંને સાથે રહીને ચાલે. સંપત્તિ અનુકૂળ છે તો થોડા ખર્ચા પણ કરી શકે. સંપત્તિમાં અત્યારે કદાચ અનુકૂળતા નથી તો શાંતિથી સિમ્પલ રહે. 40,000 ની એ સાડી પહેરી શકે, 400 રૂપિયાનો સાલ્લો પણ પહેરી શકે. સમજણ, વિવેક, આ બધું જ સમજણ સંસારના ક્ષેત્રમાં. એ અર્થ પુરુષાર્થ, એમાં પણ લખ્યું છે બંને એકબીજાને તાલમેલ કરીને રહેજો. કામ પુરુષાર્થ, ઈચ્છાઓ, બંનેની ઈચ્છા તો કે સમ ચાલે. એક આસમાન આમ ઉપર નીચે ન ચાલે. ઘડિયાળ બ્રાન્ડેડ પહેરી દીધી હોય, ચપ્પલ સ્લીપર પહેરીને ફરતો હોય તો શું હાલત થાય? લોકો માપી રહ્યા આપણને કે બ્રાન્ડેડ ઘડિયાળ છે, ચપ્પલ તો સ્લીપર પહેરીને ફરી રહ્યો છે. એક બ્રાન્ડેડ ને એક સાધુ પહેરશો ને તો લોકો માપી લેશે આપણને કે આ વ્યક્તિમાં કઈ આ ગરબડથી જોડાણ બરાબર નથી થતું. તમારા કામ પુરુષાર્થ પણ રિક્વાયરમેન્ટ અને તમારા કામ પુરુષાર્થ પણ તમારી અનુકૂળતા અને માપના જ હોવા જોઈએ, જે તમને તમારા રૂપને, તમારી વ્યવસાયને, તમારી સ્ટેટસને, તમારી સભ્યતાને અનુરૂપ હોવા જોઈએ. શ્રાવક છે એટલે તમારા ગળામાં સોનાની ચેન હોવી જ જોઈએ, તમારા હાથની અંદર સોનાની અંગૂઠી હોવી જ જોઈએ. શ્રાવક આમ બહાર નીકળે ને આવું દાગીના વગરનો નીકળે તો સારું ન લાગે. શ્રાવકની ચર્યા જોઈને લોકો ધર્મ પામી જાય કે ઓ આટલો સરસ શ્રાવક છે, સુખી છે, એટલે લોકોને જૈન શાસન પામવાનું મન થાય. શ્રાવક આમ ઘરડામાં કે દાગીનો નહીં, કશું જ નહીં, બધું આર્ટિફિશિયલ ને શું એરનામોન ને બધું નકલી પહેરતો થઈ ગયો. અરે હદ છે, આવી દશા કે અસલી છે જ નહીં તમારી પાસે, બધું નકલી. અરે શ્રાવક તો અસલી પહેરે, નકલી ક્યાંથી આવી ગયું? પણ ચોથો પુરુષાર્થ માટે જ્ઞાની લખ્યું છે, મોક્ષ પુરુષાર્થ માટે લગ્નના ચોથા ફેરામાં ભાઈને આગળ લઈને કહી દીધું છે, આ ત્રણ સુધી તારે એની સાથે તાલમેલ કરીને ચાલવાનું છે, સ્ત્રીના પ્રમાણે તારે ચાલવાનું છે, એને અનુરૂપ ચાલુ. પણ તને જયારે મોક્ષ પુરુષાર્થ કરવાનો મન થાય, તને જયારે એમ થાય કે હવે મારો મોક્ષમાં જવાનો, વૈરાગ્ય પામવાનો રિયલ કાળ પાકી ગયો છે, તારે આગળ નીકળી જવાનું. ત્યારે તારી વાઇફની પણ રાહ જોવા માટે તારે બેસવાનું નથી. સુરતમાં અત્યારે બિરાજી છે આચાર્યવંત કુલચંદ્ર શ્રીસુરજી મહારાજા, પ્રેમશ્રી દાદાના છેલ્લા શિષ્ય હતા. તમને સત્ય ઘટના કહું, શ્રાવિકા પ્રેગ્નેન્ટ હતા ને ત્યારે દીક્ષા લીધેલી. સંસારી પક્ષે એમના શ્રાવિકા પ્રેગ્નેન્ટ હતા ત્યારે એમને દીક્ષા લીધેલી. એક વાક્ય બોલીને, તને સાચવનારો તારા પેટમાં આવી ગયો છે, હવે હું દીક્ષા લઈ રહ્યો છું. એમને વિશેષણ છે વૈરાગ્ય વારીથી, 90 વર્ષની ઉંમર. ગાજે ગાજે છે. હું તમને ભૂતકાળના એક્ઝામ્પલ નથી આપતો, વર્તમાનના એક્ઝામ્પલ આપું છું. અત્યારે છે સુરતમાં, અત્યારે છે મહાપુરુષ. શું વૈરાગ્યની પરાકાષ્ઠા હશે! પત્ની પ્રેગ્નેન્ટ હોય ત્યારે દીક્ષા લઈ લેવી, રજોના હાથમાં લેવું, કલ્પના થઈ શકે જ કલ્પના. અને ગત સુકમાલ મુનિને માટે મળવા માટે પહોંચી ગયા છે સોમિલ સસરો. મારે દીકરીની સાથે તે આવું કેમ કર્યું? જવાબ આપ. કોઈ આન્સર નથી. મગજ તો તપેલું હતું, વધારે તપી ગયું. જવાબ પણ નથી આપતો. અને ત્યાં બાજુમાં કોઈકનું ચિતા સળગી હતી, કોઈક વ્યક્તિ મરી ગયું હતું, એની ચિતા સળગેલી હતી. અગ્નિના કોલસાઓ સળગતા હતા, ગરમ ગરમ હતા. બાજુમાંથી માટી લાવી, માથા પર આ માટીની પાડી કરી અને ઓલા ગરમ ગરમ કોલસા બધા માથા પર પહેરાવી નાખ્યા, માથા પર મૂકી દીધા. કોલસાનો નાનકડો ચટકો પણ સહન થઈ શકે પરિસ્થિતિ નથી. નાનકડો ચટકો પણ, એનો એક તનખલો પણ આપણને ત્રાહી માં પોકારી નાખે એવી હાલત થઈ જાય એવો છે. અને એની સામે ગત સુકમાન મુનિએ જે કરેલી પરિસ્થિતિ, શું વિચાર્યું ગત સુકમાન મુનિએ? બોલો શું વિચાર્યું? ધન્ય છે આ સસરો જેને મને મોક્ષની પાઘડી પહેરાવી. ધન્ય છે આ સસરો જેને મને મોક્ષની પાઘડી પહેરાવી.
અનંત ભોગમાં અનંત વખત સસરા થયા. એક મેરુ ઉભા થાય તેટલા મીંડણ બાંધ્યા, મીંડણ એટલે એટલા અનંત મેરુ ઉભા થાય તેટલા મીંડણ બાંધ્યા એટલે એટલા લગ્ન કર્યા. આવો સસરો નથી મળ્યો, આ રિયલ સસરો છે. મોક્ષની પાઘડી પહેરાવી શકે છે, આ વિચાર કેમ આવી શક્યો? કારણ કે આ આત્મામાં મોહ નિયનો ત્યાગ થઈ ચુક્યો હતો. બાકી નિમિત્ત આપણી પાસે હોય, કાવશક તો બહુ દૂરની વાત છે, ભલાને માટીની પાણી બાંધવા ન દઈએ. કેવી પરિસ્થિતિ છે આપણી, કલ્પના તો કરી લો કમસે કમ. ક્યાં એક નાની ભગવંતોના અમૃતમય વચન, ક્યાં એક નાની ભગવંતોની સૂક્ષ્મતા, ક્યાં એક નાની ભગવંતોના ભીતરના અંતર જીવન. પ્રભુથી કેવો પામેલો હશે મોહનો ત્યાગ, કે જેને કારણે ભીતરની અંદરથી જાગેલો અંતર અવાજ એટલો અદ્ભુત હતો કે સસરા પ્રત્યે લેસ માત્ર પણ દ્વેષ નથી થયો, અને એ દ્વેષ કર્યા વિના આત્મા અંતર આત્માને પામીને કલ્યાણની ભૂમિકામાં ચાલ્યો ગયો. આટલું અલ્પ માત્ર પણ દ્વેષ નથી, અલ્પ માત્ર પણ, બસ ભીતરની શુદ્ધિ ચાલી રહી છે અને આત્મા મોક્ષના માર્ગ તરફ આગળ નીકળી ગયો, કલ્યાણ થઈ ગયું, કેવળાન પામીને આત્મા મોક્ષમાં ગયો. કોઈએ આપણી પરિસ્થિતિ બગાડી દીધી એનો અર્થ એ નથી કે મોહનિયાના ઉદયથી ને અજ્ઞાનના ઉદયથી આપણે એના પર તૂટી પડવાનું. ભોગ નિયુક્તિ આગમમાં એક બહુ મજાની વાત લખી છે, જે તારા સંસારના કારણ છે ને એ જ તારા મોક્ષના કારણ છે, જે તારા સંસારના કારણ છે એ જ તારા મોક્ષના કારણ છે. શેના માટે, કયા કારણસર આવું તમે કહો છો? જ્ઞાની ભગવાન પૂછે છે. તો કે સનસેટ પણ જોવા માટે ગયા હોય તો આપણને કેટલી મજા આવે, સૂરજ ડૂબતો હોય, પર્વતની હારમાળા હોય, અથવા સામે દરિયો હોય, સૂરજ ડૂબતો હોય તો ફોટા પાડવાની મજા આવે. એ જ સંધ્યાના રંગો જોઈને હનુમાન કેવળનાથની પ્રાપ્તિ કરી ગયા, એ જ સંધ્યાના રંગો. પત્નીને શણગારતા શણગારતા કેવળનાથ, લગ્નના ફેરામાં હસ્તમેળાપ કરતા કરતા કેવળનાથ, માછલા કાપતા કાપતા કસાઈને કેવળનાથ, દોરડા પર નાચતા નાચતા કેવળનાથ, રડતા રડતા કેવળનાથ, લગ્નના ચોથા ફેરામાં કેવળનાથ, પત્ની સાથે હસ્તમેળાપ કરતા કરતા કેવળનાથ. બોલો, શાસ્ત્રમાં દ્રષ્ટાંત જુઓ, જે સંસારના કારણ એ જ મોક્ષના કારણ છે. એક પણ કારણ એવું નથી કે સંસારનું હોય ને મોક્ષનું ન હોય, એક પણ કારણ એવું નથી કે મોક્ષનું હોય ને સંસારનું ન હોય. બસ આ મોહનિયાની પટલ જયારે ઉતરી જશે ને, આ મોહનિયાના જે લાગેલા બંધનો તૂટી જશે ને, એટલે સમજાઈ જશે. આટલું જ હતું, બસ બીજું કઈ. બ્લેક કલરના ચશ્મા પહેરાવ્યા હોય તો તમને દુનિયા બ્લેક લાગે છે, રેડ કલરના ફ્રેમ વાળા ચશ્મા પહેરાવ્યો તો તમને દુનિયા રેડ લાગે, પણ જયારે આ આવરણ નીકળી જાય ને ત્યારે તમને વાસ્તવિકતાની સમજણ થાય. બસ મોહનિયાના આવરણ આટલા જ લાગેલા છે, એને જ કાઢવાના છે, બીજું કઈ નથી કરવાનું, બસ આટલું જ કાઢવાનું છે. ફરી કાઢવા માટે અનંત ભવોની યાત્રા છે, એ કાઢવા માટે બહુ મોટા પુરુષાર્થ કરવાના છે, એ પણ સમજણ અને વિવેક પૂર્વક કરવાના છે. કોઈ વ્યક્તિ દીક્ષા લેતો હોય તો શું મનમાં વિચાર આવે, કોઈ વ્યક્તિ દીક્ષા લેતો હોય તો મનમાં શું વિચાર આવે? ગજબ યાર, આ માણસ ને વૈરાગ્ય આવી ગયો. હાલો ગજબ કહેવાય કે આ આત્મા પામી ગયો યાર, ગજબ કહેવાય કે આત્મા બહુ ઉત્તમ નીકળ્યો, ઉત્કૃષ્ટ નીકળ્યો, એને આત્મકલ્યાણનો માર્ગ સાધી લીધો. ગજબ કહેવાય આ આત્મા યાર, ચાલો એને સંસારમાં શું તકલીફ આવી, નીકળી ગયો. કાંઈ તકલીફ તો હતી જ નહીં, પણ હવે ખબર નહીં, હવે અત્યારે આ કાળમાં શું છે કે બધા લોકો સારું નીકળી જાય છે. આ બધા આન્સર આપણને સભામાંથી મળે, ક્યારે એમ વિચાર કર્યો છે કે આનો આત્મા તરી ગયો, મારો ક્યારે તરશે? બધા એક જ દ્રષ્ટિ જોવે ને, સંસાર છોડીને જાય છે, પરિવારને છોડીને જાય છે, પૈસો છોડીને જાય છે, સારામાં સારો બિઝનેસ છોડીને જાય છે, સારામાં સારી પ્રોપર્ટી છોડીને જાય છે, સારામાં સારો એડજસ્ટ ડેવલપ કરેલો બિઝનેસ એડજસ્ટમેન્ટ કરી આખું સંસારનું વાતાવરણ બધું છોડીને જાય છે. બહુ સુખી ઘરનો હતો, બાપરે બાપ, 16 દેશમાં બિઝનેસ કરેલો હતો, આ ટોપ લેવલની કંપનીમાં હતો, ટોપ લેવલનો પગાર હતો, આ બધું છોડીને જાય છે. આ દ્રષ્ટિ છે ને, આ મોહની દ્રષ્ટિ છે. શું છોડીને જાય છે નહીં જોવાનો, શું મળે છે માટે છૂટી જાય છે એ દ્રષ્ટિ મેળવવી, એ મોહનીયનો વિજય છે. કુછ પાને કે લિયે કુછ ખોના પડતા હૈ, ઠીક હૈ, એ તો નિયમ સબકો પતા હૈ ના. હા, કુછ પાને કે લિયે કુછ ખોના પડતા હૈ. અમેરિકા જાને કે લિયે યહાં પે સંસાર ભી આપકો છોડના તો પડા થા ના, તબ ડોલર મિલા ના, એસે તો નહીં મિલા ના. હા, ઇતના સબ બારિશ આ રહા થા, ઇતના સબ સ્નો કે અંદર ભી આપ કામ કરને કે લિયે નિકલે, યા તો ગરમી ઠંડી જો ભી વહાં પે વાતાવરણ થા, આપને સબ સહન તો કિયા ના, તબ આજ તુમ્હારે પાસ ડોલર હૈ ના.
परिवार से अलग रहे, अपने खुद के हाथों से रसोई भी बनाई, पकाई, सब कुछ किया, संडे के दिन कुछ खाना नहीं था तो ऐसे ही दिन भी गुजारे, तब यहां पर पहुंचे ना। ऐसे तो संपत्ति आपको भी नहीं मिली ना। सीधा सिद्धांत है, सबको पता है, एक ही सिद्धांत है, कुछ पाने के लिए कुछ खोना ही पड़ता है, पक्का है ना। तो बच्चे यहां पर विचारी लो, ऐसु छोड़ी दे जो ये संसार पर आए, एने शू मड़ियो, क्या छूटी गयो, ए दृष्टिकोण विचारो। एने पांच परमात्मा मेड़ा, अरियन सीध आचार्य उपाध्याय साधु, एने अष्ट प्रवचन माता मड़ी, एक माता छूटी गई, आठ आठ माता मड़ी, इरिया समिति, भाषा समिति, ऐसा समिति, आदन भंड मत्त निक्षेवना समिति, परिष्ठाप निका समिति, मन गुप्ती, वचन गुप्ती, काई गुप्ती, एने काईक मड़े छे ने एटले आ छूटी जाय छे, छोड़तो नथी, छूटी जाय छे। ઇન્ડિયામાં તમે આવ્યો, મારા ઘરે તમે આવ્યો, હું તમને બે ઓફર આપું કે સાહેબ ટાટા નેનોની ગાડી છે ને બીજી BMW છે, તમને શેમાં ફાવશે? તમે જવાબ નહીં આપો, મને ખબર છે, પણ તમે સમજી ગયા યાર, ટાટા નેનોમાં કેવી રીતે જવાય? 75 લાખ રૂપિયાની ગાડી મળતી હોય ને 2.5 લાખમાં બેહાડવાની વાત કરું, આવો સાહેબ ઇજ્જતના ધજાગરા કરો કે ટાટા નેનોમાં બેહાડો? રિક્ષા જેવી ગાડી છે સાહેબ, એમાં બેહાડો? ખબર પડે એમાં બેઠા એટલે તમને ખ્યાલ આવે કે તમે BMW માં બેઠા છો, એમાં બેસવાનું સ્ટેટસ છે સાહેબ, બસ તે કઈક મળ્યું તો ઓલું છૂટી ગયું ને, તને ટાટા પર જરા ટાટા નેનોની ગાડી પર જરાય બી પ્રેમ ન થયો, યસ, કેમ કે તને BMW મળ્યું છે એટલે છૂટ્યું છે। સંસારમાં તને કઈ પણ સારું મળે છે એટલે તું ઓલું છોડવા તૈયાર થાય છે, અધ્યાત્મ જગતમાં ભી આ નિયમ અપનાવી દે, આ મળ્યું છે એટલે આ છૂટી જાય। માટે આપણે ત્યાં વ્યવસ્થા છે, પોષક કરે અને પૂજા નહીં કરવાની, કેમ? પૂજા વગર રેવાય શ્રાવક? ના, પૂજા વગર તો રેવાય નહીં, પણ પોષક કરે તો પૂજા નહીં કરવાની, કેમ? તો કે પોષક એ પૂજા કરતા ઉપરનું લેવલ છે, પૂજા કરવામાં નાવું પડે, નાઈ એટલે હિંસા તો કરવી પડે, ફૂલ પૂજા કરે એટલે દ્રવ્યથી હિંસા તો થાય જ, ભલે ભાવ હિંસા ના થાય પણ દ્રવ્ય હિંસા છે, ત્યારે પોષકમાં તો પચખાન લે છે, ન કરે મી ન કારવે મી મને માયા કાયણ, અને પછખાણ લીધું છે તે ઉપર ચડી ગયો છે, માટે એને છૂટ આપી, એટલે જ્ઞાની ભગવાન રસ્તો આપ્યો કે તમારે પૂજા નહીં કરવાની। છતાં પણ પાછી પૂજા સંગ્રહ લખ્યું છે, 12 વ્રતની પૂજા, તમને પૂજા સંગ્રહ આવે ખ્યાલ છે? પૂજા સંગ્રહ, અંતરાય નિવારણ પૂજા, તમને છે ને 3 પૂજાના નામ યાદ હશે, અંતરાય નિવારણ પૂજા, પંચકાલનક પૂજા અને વૈદ્ય નિવારણ પૂજા, આ 3 તમને ખ્યાલ હશે 100%। એનું કારણ છે, કારણ કે સારા ઘરમાં પ્રસંગ હોય એટલે પંચકાલનક પૂજા, કોઈ વ્યક્તિના શરીરમાં રોગ આવી ગયો અને મૃત્યુના મુખમાંથી મારમાં બચતો ન હોય અથવા તો વારંવાર તકલીફમાં અસાતામાં રહેતો હોય તો વૈદ્ય નિવારણ પૂજા, અને અંતરાયો આવતા હોય ધંધામાં ને અહીંયા ને ત્યાં એટલે અંતરાય નિવારણ પૂજા। આપણે આ 3 રસ્તા કરીએ બધા। પૂજા સંગ્રહમાં ક્યારેય છે ને એક પૂજા છે, મોહનીય નિવારણ પૂજા। રાજેન્દ્રભાઈ એક દિવસ મોહનીય નિવારણ પૂજા રાખજો ઘરમાં, મોહનીય નિવારણ પૂજા, સંઘને બોલાવજો, બધા મારા ઘરે આવો મોહનીય નિવારણ। અને દિલીપભાઈ પ્રશ્ન પૂછે ને, રાજેન્દ્રભાઈ આ મૌન્ય નિવારણ કેમ? તો કેવાનું, આ અમેરિકાના ડોલરની આસક્તિ તૂટતી નથી ને એટલે મૌન્ય નિવારણ પૂજા રાખી છે। નવું ઘર લો ને તો વાસ્તુ પૂજા નહીં રાખવાની, મૌન્ય નિવારણ પૂજા રાખવાની। અને મૌન્ય નિવારણ પૂજા શું કરે તો કે રાગ ન કરાવે, બસ એના માટે, ક્યાં ઘરમાં રાગ ન થાય ને એટલે મૌન્ય નિવારણ પૂજા। આ તો દિલીપભાઈ ધર્મ સમજ્યા છે, લારી વાત છે, બાકી કેસે એટલે આ તો પછી ઘર હુકમ લીધું આટલું બધું નિવારણ કરવું હતું તો કે મોહનો ઉદય, સંસારમાં સુખ શોધાવે, સંસાર લીલોછમ રાખવાની વ્યવસ્થા કરાવે, મોહનો ત્યાગ, તમને આત્માની પર વિચાર કરાવે કે આ સંસારનું સુખ સુખ નથી, સુખા ભાસ છે, તને સુખ લાગે છે, હકીકતમાં સુખ નથી, સુખનો આભાસ છે। સુખનો આભાસ સમજાઈ જાય ને ત્યારે વાસ્તવિક સુખ મેળવવા માટે દોડીએ છીએ, સાચું સુખની શોધ ત્યાં થાય છે। સંસારમાં કોઈ પણ સુખ પાછળ દોડો, સુખ ની પાછળ દુઃખ રહેલું છે, જાઓ કોઈ પણ સુખ લાવો પાછળ દુઃખ આવશે જ। ઘરમાં નવી ગાડી લાવ્યા સાહેબ, ધારે ત્યાં આગળ ટાઈમ પર પહોંચી જાય છે, એમ સરસ, પછી ગાડી જયારે ચાલતી નથી, રસ્તા પર અટકી જાય ત્યારે શું હાલત થાય? તો કે સાહેબ ત્યારે તો બહુ ટેન્શન આવી જાય, રસ્તા પર ટાયર પંચર થઈ જાય તો કે સાહેબ ટાયર ખોલવા બેસવું પડે, સાફ કરવાની, સવારે જાતે ચોખ્ખાઈ કરવાની, એને સાચવવાની, એને સમય પર સર્વિસ કરાવવાની, એને હવા પુરાવવાની, એને પેટ્રોલ ભરાવવાની, એક વસ્તુ વળગી એની સાથે કેટલી, એની સાથે આસપાસની આડપંપાડ વધી છે, સમજાય છે? અને આ જયારે આડપંપાડ વધી છે તો જ આપણે વિચારવાનું છે કે આ બધી આડપંપાડ માંથી બહાર ક્યારે આવશું,
માટે આપણે વાત કરતા હતા. ગત સુકાલ મુનિની જે વિચારણા છે, કેવી ધન્ય વિચારણા છે. અહંકાર અને અભિમાનની વાત કરી. હું અને મે શબ્દ જ્યાં આવે ત્યાં અહંકાર છે. હું નથી ને મારું નથી આ આવે ત્યારે સાચો મૌન્ય કર્મ જીતાય છે. મૌન્યનો ત્યાગ કરવાનો ઉપાય આ જ જગ્યા પર મૂકવાનો છે. આપણે ગૌતમ અને ગૌશાળો બંને ઘર આશીવાળા હતા. ગૌશાળો પણ ભગવાન પાસે આવ્યો, ગૌતમ પણ ભગવાન પાસે આવ્યા. ગૌશાળો ડૂબી ગયો ગૌતમ તરીકે. ઘણા બધા કારણ છે. એક લબ્ધિ મેળવવા આવ્યો હતો, આવ્યો તો શુભ ભાવથી. ગોસાળો આવ્યો તો બહુ શુભ ભાવથી, પણ છેલ્લે એના પરિણામ બદલાઈ ગયા, માટે ડૂબી ગયો. ગૌતમ આવ્યા હતા ભગવાનને જીતવા, પણ પાછળથી એના પરિણામ બદલાઈ ગયા, માટે તરી ગયો. સ્ટાર્ટિંગમાં શુભ પરિણામ પાછળથી શુભમાં ધકેલાઈ જશે તો તરી જશું, પણ પહેલાના શુભ પરિણામ પાછળથી જો અશુભમાં કન્વર્ટ થઈ ગયા તો મોટું નુકસાન થવાનું છે. માટે સ્ટાર્ટિંગમાં શુભ ભાવની છેલ્લે સુધી શુભ ભાવ ટકે તે રીતનો પ્રયત્ન કરવો, એ જ મોહ ત્યાગની સાચી વાસ્તવિકતા છે. આપણે ત્યાં ત્રણ પ્રકારનું જ્ઞાન આવે છે. નંબર એક વિષય પ્રતિભાસ જ્ઞાન. વિષય પ્રતિભાસ. નંબર બે આત્મસંવેદન વાળું જ્ઞાન. નંબર ત્રણ તત્વ પરિણતિ વાળું જ્ઞાન. ફરીથી એક વાર રિપીટ કરું છું. નંબર એક વિષય પ્રતિભાસ જ્ઞાન. નંબર બે આત્મસંવેદન. અને નંબર ત્રણ તત્વ પરિણતિ. આપણા બધાની પાસે જ્ઞાન છે વિષય પ્રતિભાસ. અજ્ઞાનાવરણનો પાવરફુલ ક્ષયભસમ. કયા કર્મનો ક્ષયભસમ કહું છું? અજ્ઞાનાવરણ. જ્ઞાનાવરણ નથી બોલતો, અજ્ઞાનાવરણનો ક્ષયભસમ. કોઈ ડોક્ટર હશો, કોઈ સીએ હશો, કોઈ LLB હશો, કોઈ ટોપ, તમારી પાસે બુદ્ધિ પાવરફુલ, પણ બે પ્રત્યેના સૂત્રોમાં ક્યાં હશો? તો કે વંદિતુથી આગળ નથી આવડતું. સમ્યક જ્ઞાનનો ક્ષયભસમ નથી, પણ સંસારના જ્ઞાનનો ક્ષયભસમ પાવરફુલ. 2 ડિગ્રી, 3 ડિગ્રી, 4 ડિગ્રી, 5 ડિગ્રી તમારી પાસે પાવરફુલ. અજ્ઞાનાવરણનો ક્ષયભસમ ટોપ લેવલનો, એમાં કોઈ શંકાને સ્થાન નહીં, એટલો બધો ક્ષયભસમ. એને કારણે સંસારમાં બધાના વિષયનું પ્રતિભાસ જ્ઞાન છે. બોલો, હમણાં હું તમને હમણાં એક પ્રશ્ન પૂછું કે મારે કાર લેવી છે, કઈ કાર લઉં? તમે એટલા બધા હોશિયાર છો ને કે 5 મિનિટમાં જઈને તમે રિપોર્ટ સાથે વાત કરશો, રિપોર્ટ સાથે કે સાહેબ ઇન્ડિયાના રસ્તા પર ચાલુ હોય ને તમારે તો તમે આ કાર લેજો, સાહેબ આ કારમાં તમને બહુ જ સારું, તમારા બજેટમાં બેસી જશે. તમે હમણાં ખાલી ચાલુ આમ તમને હું હમણાં અનમ્યુટ કરું ને એટલી વાર છે આમ. જેને શોધતા મને કદાચ 10-15 દિવસ કે 5-15 માણસો મળું એટલો રિપોર્ટ 5-6 મિનિટમાં તમે મારી સામે જડબે સલાહ મૂકી શકો, જડબે સલાહ. બીકોઝ તમારો એક્સપિરિયન્સ, તમારો અનુભવ, તમારી પોતાની ચલાવવાની રીત, તમે ભારત સાથે હંમેશા જોયેલી વાતાવરણ, અહીંયાના રસ્તા, અહીંયાની રીતભાત, અહીંયાનું વાતાવરણ, અહીંયાની સિગ્નલ સિસ્ટમ, રિક્ષાવાળાની અવ્યવસ્થા, બસવાળાઓ દબાવે, આ બધી પરિસ્થિતિથી તમે અમને એટલું સરસ માર્ગદર્શન કરશો. હવે હું બીજો પ્રશ્ન પૂછું. પ્રતિક્રમણની અંદર કટાસનામાં ઉભા ઉભા કરતા હોય તો આગળ ક્યારે જવાનું ને પાછળ ક્યારે આવવાનું? આના પર આપણે ડિસ્કશન કરીએ. સાહેબ ઉભા ઉભા કરતા જ નથી અમે લોકો. અરે નક્કી કરતો કઈ નઈ, જ્ઞાન તો આપતું ન કરે ચાલશે, ચલ આગળ ક્યારે જવાનું, પાછળ ક્યારે જવાનું, અવગ્રહમાં ક્યારે જવાનું, અવગ્રહમાંથી ક્યારે બહાર નીકળવાનું, હે એવું હોય અમને ખબર જ નથી સાહેબ આ તો. એમ હા, આટલા વર્ષો પ્રતિમ કર્યા, હા સાહેબ કર્યા, પણ આવું કોઈ દિવસ ખબર નથી. ગાડી કઈ ખરીદવી એના માટે તારે ચોપડા વાંચવા ન પડે, તું 5 મિનિટમાં રિપોર્ટ આપી શકે. અરે 1 મિનિટ છોડો ને રાજેન્દ્ર, એમના પૂછું મારે અમેરિકા તમારા ત્યાં ફ્લોરિડામાં આવવું છે, મને ખબર નથી ઇન્ડિયાથી કઈ રીતે ફ્લાઇટ લઉં, તો મારો ચોવિયાર ને બધું સચવાય ને બધું ગોઠવાઈ જાય વગેરે વગેરે. હું તમને 2 પોઈન્ટ આપી દઉં કે મારે ચોવાનો ટાઈમ સાચવવાનો, પ્લેનમાં મને તકલીફ ન પડે અથવા તમે ગોઠવી ના આપો.
તમે એક મિનિટમાં તમે મને રિપોર્ટ સાથે વાત કરશો કે સાહેબ તમે ફલાણી ફ્લાઇટ લઈજો કે અબુધાબી ઉતરજો કે લંડન ઉતરજો કે વાયા જે રીતે આવો તે મને બહુ ખબર નથી, અહીંયા વાયા થજો, તમે આમાં ફ્લાઇટમાં ટિકિટ કરજો, તમને 3 કલાક ત્યાં એરપોર્ટ પર મળી જશે, ત્યાં તમારું બેસણું થઈ જશે અને ત્યાંથી સાહેબ તમે અહીંયા આવી જશો. મને 8,000-9,000 માઇલ દૂર લાવવું હોય તો તમે 5 મિનિટમાં રસ્તો બતાવજો. હલો કટાસ્થામાં આગળ જવાનું 1 ફૂટનું અંતરનું પ્રશ્ન પૂછો છો, એમાં તમે ફેલ. અજ્ઞાના વરના સ્વસમાં અમારી કમાલ છે સાહેબ, નાના વરના સ્વસમાં અમે ફેલ થઈ ગયા છે. સંસારના ક્ષેત્રના દુનિયાના જ્ઞાનમાં અમે પાવરફુલ તૈયાર થયા છે, પણ અધ્યાત્મના જ્ઞાનમાં, જ્ઞાનીના માર્ગમાં, પ્રભુના માર્ગમાં, પ્રભુના પ્રતિકમન સામાયિક વગેરે સૂત્રના માર્ગમાં અમે હજુ સુધી પ્રવેશ નથી પામી શક્યા. આને કહેવાય છે જ્ઞાનાવરણનો ઉદય અને અજ્ઞાનાવરણનો ક્ષયપસન. ફરીથી એકવાર બોલું છું, આને કહેવાય છે જ્ઞાનાવરણનો ઉદય અને અજ્ઞાનાવરણનો ક્ષયપસન. સંસારની બધી ક્રિયા પ્રક્રિયાનું જ્ઞાન પાવરફુલ, અજ્ઞાનાવરણનો ક્ષયપસન. અધ્યાત્મ જગતની અંદર હજુ સુધી કઈ પ્રવેશ થતો નથી, જ્ઞાનાવરણનો ઉદય. હવે ટેલી થઈ ગયું, વિષય પ્રતિભા સ્નાન સમજાઈ ગયું. દુનિયાના બધા વિષયનું જ્ઞાન જોરદાર છે સાહેબ, પણ એમાં સાચું જ્ઞાન નથી, સાચું જ્ઞાન નથી. ચલો તમને સંસારમાં તમને એવું જ્ઞાન કરાવું. સંસારની અંદર તમારા ઘરની પાસે અત્યારે જે પણ સામગ્રી પડી છે, દિલીપભાઈ તમારી સામે શું છે અત્યારે, તમે શેમાંથી અત્યારે મને સાંભળી રહ્યા છો? અનમ્યુટ થઈને જવાબ આપો. દિલીપભાઈ જવાબ આપો, તમે શેમાં સાંભળો? લેપટોપ કમ્પ્યુટર, એમાં સાંભળીએ. લેપટોપ કમ્પ્યુટર, ઓકે. રાજેન્દ્રભાઈ તમે શેમાંથી સાંભળી રહ્યા છો? જવાબ આપો રાજેન્દ્રભાઈ, અનમ્યુટ થઈને જવાબ આપો. અનમ્યુટ, લેપટોપ કમ્પ્યુટર, ઓકે. શૈલેષભાઈ તમે શેમાંથી સાંભળી રહ્યા છો? બધા એક જ છે. આઈપેડ, આઈપેડ. હવે એક નાનકડી વાત કહું, જો તમે ખાલી આટલું બોલ્યા હોત ને સાહેબ, પૂતગલ ની દુનિયા છે, પૂતગલ થી સાંભળી છે, તો એ આત્મસંવેદન જ્ઞાન હોત. બહુ સિમ્પલ છે, એકદમ સિમ્પલ છે. આખો સંસાર પૂતગલ સ્વરૂપ દેખાય એટલે ધર્મ ની શરૂઆત છે. તમે જો આઈપેડ ને લેપટોપ ને બધું બોલો ને એટલે પાછું ઓલું એમાં ઓલા ભાઈ આઈપેડ બોલ્યા એટલે મારા મગજમાં એપલ નું ચિહ્ન આવે, બરાબર બોલું ને, એપલ નું ચિહ્ન આવે એમ કે એપલ નું લાગે છે આલું, જબરજસ્ત. આ લેપટોપ બોલ્યા એટલે મનમાં તારો વિકલ્પો ચાલુ થઈ ગયા. લેપટોપ બોલ્યા એટલે પાછું ડેલ નું હશે કે એપલ નું હશે કે બીજા બે ચાર કંપની મગજમાં વિકલ્પો ચાલુ થઈ જાય. સંસાર પર્યાયના આટલું જ બોલું તું ને, તમારે ત્રણે આત્મા હોય એ સાહેબ પૂતગલ છે, છોડો ને યાર, આ બધું હે હશે, બોલે સાધન રાખ્યું, નો પ્રોબ્લેમ. આપણું કનેક્શન આના થકી જ થશે ત્યારે, એના વિના આપણે નથી કરી શકવાના. પણ એ હે છે એ સમજણ પૂર્વક તો રાખવું તું કે આ પૂતગલ છે, આત્મા નથી, આ માધ્યમ છે, આ સર્વસ્વ નથી. એના માટે તમારે એક જ વાક્ય બોલો તું, એ પણ મારી સાથે. ચલો ગામમાં નહીં બોલો પણ મારી સાથે તો બોલો, સાહેબ પૂતગલ છે, છોડો ને કાંઈ યાર. બસ અહીંયા આગળ નાનાવરનો સબસમ જાગે, આને કહેવાય છે આત્મસંવેદન જ્ઞાન. સાહેબ આપણે આત્માની વાત કરો, જવા દો, આ પૂતગલની દુનિયા છે સાહેબ, ઠીક છે. આજે આઈપેડ છે, કાલે ફોન છે, કાલે લેપટોપ જે છે, પૂતગલ એક જ છે બધું સાહેબ. ખાલી આપણો ઉપકાર છે અત્યારે કે એ આપણને ધર્મ અત્યારે કરાવે છે, એ પૂતગલનો ઉપકાર છે, બાકી સાહેબ બીજું કાંઈ આમાં મોહાવા જેવું નથી. સમજાય છે બરાબર? ખ્યાલ આવી ગયો બરાબર? જ્ઞાનાવરણનો ક્ષયપસમ હોય તો તમારી પાસે આત્મસંવેદન જ્ઞાન આવે, અને અજ્ઞાનાવરણનો ક્ષયપસમ હોય તો તમારી પાસે વિષય પ્રતિભાસ જ્ઞાન આવે. એના કરતા પણ આગળ છે તત્વ પરિણતિ વાળું જ્ઞાન, બહુ ટોપ છે. સદ જ્ઞાનાવરણનો ક્ષયપસમ હોય ત્યારે આવે છે તત્વ પરિણતિ વાળું જ્ઞાન. સેના ક્ષયપસમ થી આવે? સદ જ્ઞાનાવરણ, જ્ઞાનાવરણ નહીં, સદ જ્ઞાનાવરણ ના ક્ષયપસમ થી. સદગુરુ તને મળી ગયા હોય, આત્મામાં સદ ભાવના તને ઉભી થઈ ગઈ હોય, અને એ સતના માધ્યમથી તારા અંતરાત્મામાં જે અંદરનો જવાબ આવે અને એના દ્વારા જે તું પ્રાપ્ત કરે તેને કહેવાય છે તત્વ પરિણતિ વાળું જ્ઞાન. આવશ્યક ક્રિયા રોજ કરીએ છીએ, આકર્ષક ક્રિયા ક્યારેક ક્યારેક કરીએ છીએ. આકર્ષક
આવશ્યક કરતા આત્મીય ક્રિયા થાય ત્યારે જીતી ગયા છે. ત્રણ પાઠ છે. નંબર વન આકર્ષક, નંબર ટુ આવશ્યક, નંબર ત્રણ આત્મીય. પરમાત્માના દર્શન ભક્તિ કેવી રીતે કરીએ છીએ? સાહેબ રોજ દેરાસર જવાનો ભાવ નથી આવતો, રૂટિનમાં તો એવા બિઝી છે ને સાહેબ, જરાય મન નથી થતું. પરંતુ સાહેબ સંખેશ્વર જાઉં છું તો ભાવ એક સેકન્ડમાં લાગી જાય, બહુ મજા આવે છે. આ વ્યક્તિની આરાધના આકર્ષક સમજો, સંસાર પર્યાય વાળી છે. નો ડાઉટ સંખેશ્વરનો ભાવ આવે છે, 100% સારી વાત છે. 1000 રૂપિયાનો ફૂલનો હાર ચડાવે છે, એની ભક્તિમાં કોઈ કચાશ નથી. બહુ ઉત્તમતા છે, મહાન છે, વંદનીય છે, પૂજનીય છે, અનુમોદનીય છે, અભિવાદનીય છે. પણ આપણે જે માર્ગની વાત કરીએ છીએ તેની અંદર એ માણસ આકર્ષક માટકેલો છે. સાહેબ રૂટિન પૂજા કરવાની અમારે રોજ 12 માસ, અમે એક પણ દિવસ ખાડો ન પાડી. આવશ્યક છે, સારું, ઘણું સરસ. નૌકારથી જોયા રોજ કરી છે, બહુ જ સરસ, ભગવાનની આજ્ઞા પાડે છે, અદભુત, આવશ્યક છે. આ બે કરતા પણ ઉપર છે આત્મીય, પ્રભુ પોતાના લાગી જાય, પ્રભુ પોતાના લાગી જાય, પ્રભુ પોતાના લાગે, પ્રભુનો માર્ગ અને પ્રભુનો પંથમાં પ્રભુ પોતાના લાગે ત્યારે જે ધર્મની શરૂઆત થાય ને તે આત્મીય છે. રાજસ્થાનમાં એક તીર્થ છે મુછાળા માવી, અને મુછાળા માવીર ની અંદર રાજા જયારે રસ્તા પર નીકળ્યો અને અભિષેક નું પાણી આંખમાં લગાવ્યા ગયા ત્યારે અંદર એક મૂછનો વાળ પડ્યો હતો. રાજાએ પૂછ્યું કે તારા ભગવાને મૂછ છે? એટલે પૂજારી તો ભયભીત થઈ ગયો, કારણ કે ચાલુ હવે હા પાડવી ના પાડવી, કારણ કે આમાં વાળ આવ્યો. એટલે ભયભીતમાં ને ભયભીતમાં પૂજારી થી બોલાઈ ગયું કે હા મારા ભગવાને મૂછ છે, 3 દિવસ સુધી જવા માટે આવું છું. એટલે પૂજારી તો ટેન્શનમાં આવી ગયો, ભગવાને મૂછ તો છે ને, ઉપવાસ પર ઉતરી ગયો, ભગવાનને પ્રાર્થના, ભગવાન આ રાજા છે, મારી સાથે કઈ પણ ઘટના થઈ શકે છે, પ્લીઝ ભગવાન મારી લાજ હવે તારા હાથમાં છે. પહેલો બીજો ત્રીજો ત્રીજો દિવસ આવી ગયો, રાજા આવવાની તૈયારી થઈ ગઈ. એને ભગવાન પર કઈ હતું, અંગૃતું ઢાંકી દીધું સીધું મોઢા પર. રાજાને આવ્યો, એ ભગવાન પર અંગૃતું કેમ નાખ્યું છે? નથી ને મૂછ, ખોટું બોલે જ ને? નહીં નહીં રાજન, તો ચાલ ઉતારું છું. નહીં રાજન, મારા ભગવાનને સ્પર્શ કરતો પહેલા તમારે નાવું પડશે. ભગવાનને સ્પર્શ એમ નહીં થાય, તમે પહેલા બાથરૂમમાં જઈને નાઈને પૂજાના કપડા પહેરવડે. ભલે તું ભગવાનની જે કહીશ બધી બધી વ્યવસ્થા કરીશ. રાજન બાથરૂમમાં નાવા ગયા, પૂજાના કપડા પહેર્યા. પૂજારી ભયભીત છે, ભયભીત છે, મરી ગયો. હવે હવે એક પણ સેકન્ડ બાકી નથી, હવે એક પણ સેકન્ડ બાકી. રાજાએ જેવું આમ આમ અંગલુચનું ઉતાર્યું, ભગવાન પર મૂછ મૂછ ખેંચે છે રાજા. મૂછ વાળ તૂટતા નથી, કદાચ વાળ લગાડ્યા હોય તો નથી નીકળતો. પૂજારીની આંખમાં દડદડદડ આંસુ છે. પ્રભુ જયારે શ્રદ્ધા જામી જાય છે ને, કોઈ રસ્તો બચતો નથી ને, ત્યારે અહીંયા આગળ સદ જ્ઞાનાવરના સ્વપ્રસંગમાં, આ તો હજુ બહુ સામાન્ય વાત કરું છું, બાકી તો આત્મીય જયારે ભગવાન લાગે છે ને ત્યારે આ કક્ષા બંધાય છે. 3 દિવસ એ પૂજારીએ પરમાત્માને સામે બેસીને કેવી કેવી કરઘરી મહેનત કરીને કેવી પ્રાર્થના કરી હશે, કેટલો કરઘર્યો હશે. એની આંખ સામે ને સજા દેખાતી હતી, એની આંખ સામે ને રાજા કઈ પણ સજા કરી શકે, એનું અપમાન પણ થઈ શકે, નગરની બહાર પણ કાઢી મૂકી આવી પરિસ્થિતિ થાય, એને કેટલા વિકલ્પો હતા એની પાસે. છતાં પણ એ વ્યક્તિ ત્યાં જ બેસી રહ્યો, ભાગી ન ગયો, કારણ કે એને ભગવાન પોતાના લાગ્યા હતા, આત્મીય લાગ્યા હતા. બોલો દિલીપભાઈ, કેટલા પૂજારી ચશ્મા વાળા જોયા ઇન્ડિયામાં? કેટલા પૂજારી ચશ્મા વાળા જોયા ઇન્ડિયામાં? હું તમને જવાબ આપું, તમે જવાબ નહીં. એક ટકો બધા જોયું માની શકો, બાકી પૂજારીને ચશ્મા નથી. જેની બે આંખ પરમાત્માને જોઈએ તેની આંખમાં ચશ્મા નથી. જેને ભગવાનને પોતાના બનાવ્યા છે તેની અંદર આ પરિસ્થિતિ ક્યારેય હોઈ જ ન શકે. ઉત્તરાધ્યન સૂત્રની અંદર એક દ્રષ્ટાંત આવે છે. રાજાને આંખની અંદર રોગ થયો છે, ભયંકર પીડા છે, સહન નથી થતું. વૈદ્યરાજો, મંત્રીઓ, પુરોહિતો બધાને બોલાવ્યા છે, બધા લોકો રત્નની ઔષધિ વાટી રહ્યા છે. રાજાની રાણી ઔષધિ વાટવા બેઠી છે, રાજાની રાણી ઔષધિ વાટવા બેઠી છે. અને ઔષધિ વાટે છે ને, રાજાની રાણીએ અલગ અલગ પ્રકારના બંગડીઓ પહેરેલી છે, હાથમાં ચૂડીઓ પહેરેલી છે, સોનાના વગેરે. રાજાની રાણીઓ છે એ જે વાટે છે ને, એના જે બંગડીના અવાજ આવે છે ને, એ અવાજ રાજાના કાન અને માથું ફાડી નાખે તેવા છે. રાજન કે છે, અવાજ બંધ કરો, સહન નથી થતું. મંત્રીઓ રાણીની પાસે આવીને કહે છે, રાણી સાહેબ, રાજાના માથાનો દુખાવો ભયંકર છે, પ્લીઝ આભૂષણો ઉતારી દો.
અને રાણીઓ પોતાના રાજાના માટે પોતાના પતિને માટે એક પછી એક કરતા કરતા શુકનનું ખાલી એક નાનકડો પાટલો હાથમાં રાખી જ બાકી બધા ઉતારી દે છે. અવાજ બંધ થઈ ગયો, કારણ કે એક જ બંગડી થઈ ગઈ, અવાજ બંધ થઈ ગયો. રાણીના હાથમાં તો એક જ બંગડી આવી, અવાજ બંધ થયો, રાજાનો અંતરાત્મા જાગી ગયો, ક્ષમતા આવી ગઈ. રાજા વિચારે છે બધા સાથી હતા તો આટલો ઘોંઘાટ હતો, એકલતા હોય તો કોઈ ઘોંઘાટ નથી, તો બધી સંસારની જફા લઈને કેમ બેઠો છું, મારે એકલા થવું જોઈએ. અને ત્યાં ભીષ્મ પ્રતિજ્ઞા લે છે, આ રોગ માંથી જો બચી જઈશ તો આવતીકાલે દીક્ષા લઈ લઈશ, આ રોગ માંથી જો સાતા મળે તો આવતીકાલે દીક્ષા. છ મહિનાથી રાજા ઊંઘ્યો નથી, એટલી વેદના છે. અભિગ્રહ લીધો, પાંચ જ મિનિટમાં ઊંઘ આવી ગઈ. સવારે જાગ્યો, રાજાના આંખમાંથી રોગ જતો રહ્યો છે, સાતા પામ્યા છે, સીધો દીક્ષાનો વરઘોડો, દીક્ષા લઈ લીધી, આત્મકલ્યાણ સાધી લીધું. બોલો, એક નિયમ આપું જો રાજેન્દ્રભાઈ, લેવા તૈયાર? આ કોરોના માંથી બચી જાવ તો કમસે કમ દીક્ષા લઈ લેવાની. રાજેન્દ્રભાઈ, મોતના મુખમાં બેઠા છીએ, કોરોનાનો પહેલો પીરિયડ તમને ખ્યાલ છે, ટપોટપ સ્મશાનમાં થનારી લાશોના ઢગલા જોયા છે, તમે એ વિડીયોના સાક્ષી છો, મરદાણી પણ લાઈન લાગી છે, કોઈ સિનિયરો બચી ન શકે એવા સમયમાં પ્રભુની અણહદ કૃપાથી બચી ગયા છીએ, અણહદ કૃપા પ્રભુની. 2022 ના માર્ચ મહિના સુધીમાં કોરોના જેવું ગવર્નમેન્ટ ડિક્લેર કરે, WHO ડિક્લેર કરે કે હવે કોરોના દુનિયામાંથી જતો રહ્યો છે, નો પ્રોબ્લેમ, અને એમાં હું બચી જાઉં તો મારે દીક્ષા અંગીકાર કરવી. હાથ તો જોડો કમસે કમ, મામા નહીં આપું બાધા, હાથ તો જોડો એમને કે જી સાહેબ આવું કઈક ભાવ થાય એવું કરો, હાથે જ જોડાવ ત્યારે જોતો ખરિયા. રાજેન્દ્રભાઈ ને એમ લાગે કે હું એમને ફસાવું છું, સાચું બોલો, એમને ફસાવું છું કે બચાવું છું, બોલો તમે બધા નક્કી કરો, હું એમને ફસાવી રહ્યો છું કે બચાવી રહ્યો છું, સાચું બોલો. છતાં બી હાથ જોડવા તૈયાર નથી ને તમે, કોઈ એને સપોર્ટ કરવા તૈયાર નથી, બધા લોકો હાથ કઈ વાંધો નહીં, અરે શું એના આત્માનું કલ્યાણ કરો, આત્મા બચી ગયો આવા કપરા કાળમાં, એને સંયમ લઈ લેવું જોઈએ. ટપોટપ જ્યાં લાશો 45 લાખ માણસો દુનિયામાં મરી જાય, 2 કરોડ 3 કરોડ માણસો રોગમાં સપડી જાય, 214 દેશો જ્યાં મોતના મુખમાં યમરાજના મુખમાં નૃત્ય કરતા હોય, એમાં આપણે બધા પણ આવી ચુક્યા, એમાં બી પ્રભુ આપણને જીવાડે, આનાથી બીજો ઉપકાર શું પ્રભુનો. નવું જીવન મળ્યું તો કમસે કમ દીક્ષા તો લેવો વિચાર ના સાહેબ, બચી ગયાનો આનંદ છે, બચી ગયો બચી ગયો. 2 રસ્તા છે, કાં તો દીક્ષા લો, કાં તો સંસારમાં આવે. જો નવું જન્મ મળ્યો છે તો મોહનો ત્યાગ કર, હવે તારી દ્રષ્ટિ બદલ, હવે તારા પોતાના પાપનો, તારા પોતાના પાપનો પશ્ચાતાપને શરૂઆત કરને, આત્મકલ્યાણનો માર્ગ જબરદસ્ત સાધી લે. બસ આજ પરમાત્માને પ્રાર્થના, જેનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ મળ્યો તો મિચ્છામી દુક્રમ. સર્વમંગલ મંગલમ સર્વકલ્યાણ કારણ પ્રધાન ધર્મણામ જયરામ જયતિ શાસનમ. પ્રણામ. જય જીનેન્દ્ર. ભારતભાઈ તમે સમજાયું ને, અવગાહની બાર એ જરાક સમજાવો ને. અવગાહની બાર તમે જે સમજાવ્યું ને પ્રતિક્રમણ માં, ત્યારે તમે કઈક પાશ્ચ્ય વિજ્ઞાન કે એવું કઈક બોલ્યા, કઈ સમજ નહી પડી, કઈ ટાઈપ નું વિજ્ઞાન કીધું તમે? મારું ઘર છે તો બેઝિકલી તમે સેમ ચીજ ને બે રીતના કહી શકો, રાઈટ? એટલે હાઉ, એટલે તમે વર્ડ ની સાથે કેવી રીતના પ્લે કરો એના, એટલે તમે વર્ડ ને બરાબર મૂકતા આવડતા હોય તો અહંકાર ને અભિમાન માં કરી શકો, અભિમાન ને અહંકાર માં કરી શકો, એટલે ઇઝ બેઝિકલી પ્લેઇંગ વિથ ધ વર્ડ્સ, રાઈટ? આઈ મીન તમે આર્કિટેક્ટ છો,
તો તમે છે ને તમારી મહત્તા કરશો, તમારી પાસે જે આવડત છે, તમે આખો ડિઝાઇન પ્લાન કર્યો છે, તો તમે તે વખતે તમારા પોતાની મહત્તા કરશો, તમારા કાર્યની મહત્તા નહીં કરો. પણ તમે કોઈકની પાસે કામ બહુ સરસ રીતે કરાવડ્યું અને કામ એટલું સરસ થઈ ગયું કે એક વસ્તુ અનેક ઉપયોગમાં આવે છે, આ એંગલથી જ્યારે તમે કોઈ વસ્તુને મૂકશો તો એમાં અભિમાનની મુખ્યતા હશે. ઓકે, ખ્યાલ આવી ગયો. અને બીજું તમે એમ કીધું કે કોઈ પણ કામ કરીએ તો આપણે દેવગુરુ ધર્મ ની કૃપા છે એમ કરવાનું. હવે કોઈ સાંસારિક કામ કરે, લેટ્સ સે આ ઘરનું જ એક્ઝામ્પલ લઈએ, લેટ્સ સે મેં ઘર લીધું અને કોઈ મને કોંગ્રેચ્યુલેશન કહે, તો ત્યારે મારે એમ કહેવાનું દેવગુરુ ધર્મ ની કૃપાથી મને આ ઘર બનાવ્યું, તો સાંસારિક કાર્યમાં પણ મારે દેવગુરુ ધર્મ નું યુઝ કરવાનું કે ઇઝ નોટ એપ્રોપ્રિએટ એટ ધેટ ટાઈમ? ભાગ્યશાળીઓ, ખુબ સરસ આરાધના કરો છો. બધાને મારા પ્રણામ, બધાને પ્રણામ.